હરે કૃષ્ણ. આજે વિડીયો ઓન કરીને માળા કરવાવાળા જે બી પાર્ટિસિપન્ટ્સ છે એમનો આભાર પ્રગટ કરું છું. દીપલ માતાજી, જયશ્રી માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, મનન ભટ્ટ પ્રભુજી, શિરીષ પ્રભુજી. So all of you, I thank you very much to keep video and audio on while doing japa. Okay, so thank you very much. Okay, we will start with Mangalacharan. What time is it now? Exactly 7:56. We will start. Mangalacharan સાથે આપણે શરૂઆત કરીશું અને then we will have a quick recap અને then we will have Harinam Mahima. Okay, like that we will start. Okay. મારી સ્ક્રીન વિઝિબલ છે દિશા માતાજી? હરે કૃષ્ણ. ના પ્રભુજી. હા પાડી કે ના પાડી? ના ના. ઓકે. શિલા પ્રભુપાદ કી જય. ઇસ્કોન તરફથી બધા જ વૈષ્ણવ આચાર્યોનું સંમેલન રાખેલું છે માયાપુરમાં. પ્રભુપાદની 125મી જન્મતિથિ નિમિત્તે જે નવું ટેમ્પલ ઓફ વેદિક પ્લેનેટોરિયમ, જે વિશ્વનું સૌથી મોટું ટેમ્પલનું નિર્માણ થઈ રહ્યું છે, તેમાં પ્રભુપાદનું જે મૂર્તિ છે એને સ્થાપિત કરવાના છે. તો બધા જ સંપ્રદાય, જેટલા બી વૈષ્ણવ સંપ્રદાય છે એ બધા જ સંપ્રદાયના આચાર્યો એમાં હાજરી આપવાના છે. તો અને ઓનલાઈન લાઈવ ઇવેન્ટ હશે. એનો મેસેજ આઈ થિંક નેટ પર ને બધે છે. will not send separate message, but whoever is interested can be in touch with Disha Mataji. She can give you the message. Okay, so we'll start. Om Ajnanatimirandhasya Jnananjana Salakaya Chakshur Unmilitam Yena Tasmai Shri Guruve Namah. Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupam Kadamayam Dadati Swapadantikam. Vandeham Shri Gurum Shri Yutam Padakamalam Shri Gurum Vaishnavanscha Shri Rupam Sagrajatam Sahagana Raghunathanvitam Tan Sajivam Sadvaitam Savadhutam Parijana Saitam Krishna Chaitanya Deva Shri Radha Krishna Padan Sahagana Lalitan Shri Vishakhanscha. He Krishna Karuna Sindho Deenbandho Jagatpate Gopesh Gopika Kanta Radha Kanta Namostute Tapta Kanchana Gaurangi Radhe Vrindavaneshwari Vrishabhanu Sute Devi Pranamami Haripriye Vancha Kalpatarubhascha Kripa Sindhu Vyayevacha Patitanam Pavanebhyo वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. અહીંયા જબરદસ્ત વરસાદ ચાલી રહ્યો છે. હરી બોલ. નવરાત્રી હોય ને વરસાદ ના આવે તો જ નવાય. It is like that. Okay. Quick recap કરી લઈશું આપણે, so that we are on chapter 9. Okay. Before we do recap, I think one more thing I wanted to show. Okay. My screen visible, sir? Yes, Prabhuji. Okay. Ha. Glories of Harinam Mahamantra. Hare Krishna Mahamantrani ભવ્યતા. કેટલાક મહાનુભાવો છે, એમના વાક્યો જે છે એ લીધેલા છે. આલ્ફ્રેડ ફોર્ડ કે જે અત્યારે ફોર્ડ કંપનીના માલિક છે,
એ કહે છે, આઈ સ્ટાર્ટેડ ચેન્ટિંગ ઓન માય જપામાલા એન્ડ સ્ટડિંગ પ્રભુપાદાસ બુક્સ. બે કામ ચાલુ કર્યા એમને, હરે કૃષ્ણ મહામંત્ર જપવાનું અને પ્રભુપાદની બુક્સ વાંચવાનું. ચેન્ટિંગ લોર્ડ કૃષ્ણાઝ નેમ ચેન્જ્ડ માય લાઈફસ્ટાઈલ. એમની જીવન આખી પદ્ધતિ બદલાઈ ગઈ. તમે જુઓ, આટલા મોટા બિઝનેસ ટાઇકૂન હોવા છતાં, અને ફોર્ડ ધેટ વે ઇઝ અ વેરી ટ્રેન્ડ સેટર કંપની સિન્સ અર્લીએસ્ટ ટાઈમ. બરાબર, જ્યારે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન થયું, રિવોલ્યુશન થયું, એ વખતે they were the first to establish HR practices, and even HR, human resources per se, also has come from them. So, and he is the proud owner. આની ઘટના તમને ખ્યાલ હોય તો, જ્યારે એ યંગ હોય છે ત્યારે પ્રભુપાદ ત્યાં આગળ હોય છે અને મળવા જાય છે પ્રભુપાદને. એટલે જનરલી આપણા સિટીમાં કે ગામમાં કોઈ પણ મહાન વ્યક્તિ આવે તો મળવા જઈએ, બરાબર. આપણને એમ કે ભાઈ એમનાથી આશીર્વાદ મળે, આપણને કંઈક પ્રેરણા મળે. એ મળવા જાય છે તો પ્રભુપાદ એમને આંખોમાં આંખો નાખીને કહે છે કે વેર ઇઝ મિસ્ટર ફોર્ડ, એટલે તારા જે દાદા છે ફોર્ડ એ ક્યાં છે? અને એક ભક્તનું વાક્ય હોય તો એટલું હૃદય સોસરવું નીકળી જાય કે એને તરત જ રિયલાઇઝ થાય કે વાય હી ઇઝ આસ્કિંગ મી ધીસ ક્વેશ્ચન્સ, રાઈટ? મને કેમ આ પ્રશ્ન પૂછ્યો? અને ઘેર જઈને મનન કરે છે અને પછી એમને પણ એમ થાય છે કે દેન ઇફ આઈ એમ રાઇટ નાઉ હિયર, આઈ એમ એન્જોયિંગ એવરીથિંગ, and I have a big business empire spanning almost every country of the world, barabar. But still, if my father has left and now he is no more able to see this empire or enjoy, then maru પણ આવું જ થશે. I will be following the same path. અને પ્રભુપાદ પાસે જાય છે અને પ્રભુપાદની બુક્સ વાંચે છે. પછી થોડા ટાઈમ પછી એમની પાસે જાય છે કે મારે સંન્યાસ લેવો છે, I want to come back અને I want to go back to Godhead. એટલે પ્રભુપાદ એને કહે છે કે no, you are not supposed to do that. જેવી રીતે અર્જુનને ભગવાને ના પાડી હતી, you are not supposed to take sannyas, ભાગી જવા માટે તું નથી બન્યો. your job is to fight. ને એવી રીતે પ્રભુપાદ એમને કહે છે કે તમારે બિઝનેસનું એમ્પાયર બી સંભાળવાનું છે અને સાથે સાથે જેને કહેવાય કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર પણ કરવાનો છે અને તમારે પોતે પણ કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધવાનું છે. અને he has been example for the lakhs of people. ઘણા બધા લાખો લોકોના જેને કહેવાય કે પ્રેરણાના સ્તોત્ર બન્યા. કારણ કે તમે વિચારો કે એમને કેટલું કામ હોય, એમને કેટલું બોધરેશન હોય અને એમને કેટલી જંજાળ હોય, એમાંથી પણ એ સમય કાઢીને જો 16 માળા કરી લેતા હોય, પ્રભુપાદની બુક્સ વાંચી લેતા હોય, પ્રચારનું કાર્ય કરી લેતા હોય, બીજી ઘણી વોલેન્ટિયર સેવાઓ આપી શકતા હોય, then imagine who are we, right? Who are we? અને એમને પ્રભુપાદે દીક્ષા આપી, એમનું નામ અમરીશ પ્રભુ આપ્યું. અમરીશ પ્રભુની ઘટના આપણે શોર્ટમાં આઈ થિંક ટચ કરી હતી, પણ he was a great devotee of the Lord, right? He was a king, રાજર્ષિ કિંગ હતા, પણ ખૂબ મોટા ભક્ત હતા. અને એમને અત્યારે જે ટેમ્પલ ઓફ વેદિક પ્લેનેટોરિયમ બનાવ્યું છે એના એ મુખ્ય હેડ છે. એટલે વચ્ચે ઇન્ડિયામાં આવેલા એ આખા ઇન્ડિયાના લગભગ બધા જ શહેરોમાં એ ફરેલા, જસ્ટ ટુ ટેક ડોનેશન. ભક્તિ વિનોદ ઠાકુર જ્યારે ચૈતન્ય મહાપ્રભુનું એમને યોગપીઠ બનાવ્યું નવદ્વીપમાં, ત્યારે એમને કલકત્તાના ઘરે ઘરે ફરીને રૂપિયો લીધો હતો. એટલે એમની પોતાની સંપત્તિ તો એમને ઇમિડિયેટલી કરી જ છે, બરાબર. પણ આ તો વિશ્વનું સૌથી મોટું ટેમ્પલ બની રહ્યું છે. મે બી people say 850 crore or 1000 crore, like that. So he went from each and every city and he collected donation. એટલે this is like એમના શબ્દો છે કે chanting Lord Krishna's name changed my lifestyle. આવડી મોટી વ્યક્તિ એવું કહે છે. નાનપણથી એમને તો આ ચાર વસ્તુ જોયેલી, બરાબર. ત્યાં આગળ ખાવા પીવામાં કાંઈ કંટ્રોલ ના હોય, લોકો માંસાહાર પણ ખાય, લોકો મદિરાપાન પણ કરે, વ્યભિચાર પણ ઓકે છે ત્યાં આગળ, અને જુગાર રમવું પણ ઓકે છે. બધું એવરીથિંગ ઇઝ ફ્રી, ફ્રી લાઈફસ્ટાઈલ. બટ એવું કહે છે કે જ્યારે મેં કૃષ્ણ નામ ચાલુ કર્યું તો મારી જીવન પદ્ધતિ બદલાઈ ગઈ. એટલે યુ નીડ નોટ ટુ ચેન્જ એનીથિંગ. મારે કશું ચેન્જ કરવાની જરૂર નથી. મારે મારા જીવનમાં ખાલી કૃષ્ણનું નામ એડ કરવાની જરૂર છે. જેવું મારા જીવનમાં કૃષ્ણનું નામ એડ થશે પછી એની જાતે બધું અંદર થયા કરશે, બરાબર. આપણે કાંઈ છોડવાનું નથી. તમે જે કાંઈ પણ કરતા હો, કદાચ તમે બીજા કોઈ અલગ પ્રકારના યજ્ઞ, દાન, તપ કે દેવી દેવતા કે કાંઈ પણ કરતા હો, યુ કન્ટિન્યુ, ઇટ્સ ઓલ રાઈટ, બરાબર. બટ યુ એડ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. નેક્સ્ટ છે ડેવિડ વોલ્ફ કરીને છે. He is a researcher for studying the effects of chanting Hare Krishna Mahamantra. He is actually doctorate. He is a doctorate fellow. And he has done so many researches. Research means
યુ હેવ ટુ કલેક્ટ ધ સેમ્પલ. રિસર્ચ મીન્સ યુ હેવ ટુ એસ્ટાબ્લિશ, રાઈટ? રિસર્ચ કરવું હોય તો શું કરવું પડે? તમારે એક સેમ્પલ લેવો પડે, એ સેમ્પલ ઉપર એક્સપેરિમેન્ટ કરવું પડે, એક્સપેરિમેન્ટ કરીને પછી પ્રૂવ કરવું પડે. એટલે એમને તમે નેટ પર ગૂગલ પર સર્ચ કરશો તો તમને આખું એમનું સંશોધનના આખા જેને કહેવાય ને કે એ મળશે, રિસર્ચની પદ્ધતિ, રિસર્ચનું આઉટકમ, રિસર્ચની પ્રોસેસ શું હતું, બધું જ જાણવા મળશે. એ કહે છે એમને જેને કહેવાય ને કે હજારો લોકો ઉપર એમને એક્સપેરિમેન્ટ કરીને પ્રૂવ કર્યું કે મહામંત્ર સિગ્નિફિકન્ટલી રિડ્યુસીસ સ્ટ્રેસ, ડિપ્રેશન એન્ડ ધ મોડ ઓફ ઇગ્નોરન્સ. મહામંત્ર આપણે જે કરીએ છીએ હરે કૃષ્ણ મહામંત્ર, એનાથી શું થાય છે? સિગ્નિફિકન્ટલી રિડ્યુસીસ. શું? સ્ટ્રેસ ઓછું થાય છે, ડિપ્રેશન ક્યાંય ભાગી જાય, અને ત્રીજું કે આપણો તમોગુણ એટલે અજ્ઞાન જે હોય આપણું, એ અજ્ઞાન દૂર થઈ જાય છે. આફ્ટર સો મચ ઓફ રિસર્ચ હી ઇઝ ટેલિંગ, રાઈટ? અને હી ઇઝ outside of India, right? He's a European, and he has done that research. He is telling. Jen Cloud, youngest director of 3M Inc., France. He says, everything started happening for me when I began chanting Hare Krishna. મારા જીવનમાં બધું જ બનવાનું ચાલુ થયું, બધું જ જેને કહેવાય ઘટનાઓ ઘટવાની ચાલુ થઈ કે જ્યારે મેં હરે કૃષ્ણ મહામંત્ર જપવાનું ચાલુ કર્યું. These are, I mean, self testimony. આ જેમના જીવનમાં બન્યું છે. આ છે ટોરોન્ટો હેલ્સપાના પ્રોપ્રિએટર છે. આ કે છે પીસ ઓફ માઇન્ડ, ચેન્ટિંગ હરે કૃષ્ણ એન્ડ રીડિંગ authorized books on Krishna consciousness has brought me great peace. બહુ જ શાંતિ હોય આપણા મનમાં, બરાબર છે, પણ શાંતિ લાવવી હોય તો શું કરવું પડે? હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો પડે. અગેન કમાન્ડર યુનાઇટેડ સ્ટેટ્સ એ કહે છે, my outlook towards life is lot more brighter after starting to associate with Hare Krishna devotees and chanting the Hare Krishna Mahamantra. He is I mean, from the force, and then he is telling his experience કે આખા જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ જે છે એ મારો ઉજ્જવળ થઈ ગયો, રાઈટ? નહીં તો જનરલી જે દ્રષ્ટિકોણ જે હોય નેગેટિવ થવાના ચાન્સ વધારે છે, ને એ પણ આજકાલની ઘટનાઓમાં વધારે. પણ એ કહે છે કે આખો દ્રષ્ટિકોણ મારો ઉજ્જવળ થઈ ગયો જેવું મેં હરે કૃષ્ણના ભક્તો સાથે સંકળાવાનું ચાલુ કર્યું. આપણે અહીંયા આગળ ફોરમ જે સરસ પ્રભુપાદની કૃપાથી, જયપ્રકાશ સ્વામીના આશીર્વાદથી, નવનિષ્ઠા પ્રભુએ જે ચાલુ કર્યું છે, તો એમાં આપણને બધાને એકબીજાનો સહવાસ મળે છે. સહવાસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? ટુ કમ ઇન કોન્ટેક્ટ વિથ devotees helps us like anything. તમને પ્રભુપાદ લખે છે કે આપણને જાણ હોય કે ના હોય, તમે એના સંસર્ગમાં આવો ને એટલે ઓટોમેટિકલી અપલિફ્ટ થાઓ. તમને ક્યારેક એવું નથી લાગતું કે ક્યારેક કોઈક વ્યક્તિની મળવા માત્રથી તમને પોઝિટિવિટી વધી જાય છે, અથવા કોઈક વ્યક્તિને મળવા માત્રથી નેગેટિવિટી વધી જાય છે? એવરીબડી હેઝ એક્સપિરિયન્સ, રાઈટ? તમે કોઈક એન્વાયરમેન્ટમાં જાઓ, તમે એકદમ જેને કહેવાય કે થોડાક આમ ડલ હો, પણ તમે સડનલી કોઈ જગ્યાએ પ્રવેશ કરો અને તમને સડનલી એવું લાગે કે ઓ માય ગોડ, બહુ જ આમ પીસ ઓફ માઇન્ડ છે, અને ખરેખર મારું આખું જે ચેતના છે ઉપર આવી છે. નથી લાગતું ઘણી વાર? વાય ઇટ હેપન્સ? બીકોઝ યુ હેવ ધેટ એસોસિએશન. એ જગ્યાનો, એ વ્યક્તિનો, એ વાતાવરણનો એક પ્રભાવ હોય છે. આ વ્યક્તિ જે છે એવું શું કહે છે કે બ્રુશ કરીને એમનું નામ છે, બ્રુશ એવું કહે છે કે મને હરે કૃષ્ણના ભક્તોના સત્સંગમાં આવવાથી મારા જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો અને હરે કૃષ્ણ મહામંત્ર કરવા છે. અગેન મિસ્ટર પોલ, વેન આઈ એમ સ્ટ્રેસ્ડ આઉટ આઈ ચાન્ટ. જ્યારે મને બહુ તાણ થાય ત્યારે હું તરત ચાન્ટ કરું છું, રાઈટ? એવું નહીં રેગ્યુલર નહીં કરતા હોય, પણ જીવનમાં ક્યારેક તાણ લાગે તમને, ત્યારે બહુ તાણ છે, તો નામનિષ્ઠા પ્રભુ કહે ને કે ક્યારેક તમને એવું લાગે કે માયા તમને બહુ ખેંચી રહી છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર બહુ પરેશાન કરી રહ્યા છે, તો કે જોરથી ગાવાનું. પ્રભુપાદ પણ કહે છે જોરથી બોલો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. એનાથી શું થાય છે? ઇટ્સ વન થિંગ વિચ ચાર્જિસ માય બેટરીઝ. મારી બેટરી ચાર્જ થઈ જાય છે, એવું કહે છે. ઇટ ક્લિયર્સ માય માઇન્ડ એન્ડ બ્રિંગ્સ મી બેક ઇન ફોકસ. મારું જે મન જે છે એ આખું ક્લિયર થઈ જાય છે અને પાછું હું કોન્સન્ટ્રેશનથી કામ કરી શકું છું. વિકી ઓવર્ટન, લીડિંગ યુરોપિયન મોડેલ, રાઈટ? તમે જુઓ, એ મોડેલ છે, અને અગેન maybe she is in some ISKCON temple, she is wearing sari, By starting to chant Hare Krishna, I feel tremendous happiness, right? તમને એવું લાગે ઘણી વાર કે મને પોતાને પણ લાગે છે કે ક્યારેક હું કીર્તન જોતું હોઉં અમારા ISKCON
આપણા મંગલુરુમાં આપણે ઘણા પ્રસંગો ચાલ્યા જ કરે છે, રાઈટ? ઇવન એકાદશીના અને તે કન્ટિન્યુઅસ. હમણાં તો જન્માષ્ટમી ગઈ ને, રાધાષ્ટમી ગઈ ને, બલરામ જયંતિ, પૂર્ણિમા ને, ઓ માય ગોડ. અને કીર્તન જુઓ તો એક્સટેટિક. તમને એવું લાગે કે આ લોકો કેટલા આનંદમાં છે, રાઈટ? કેમ આનંદ આવે છે? બીકોઝ દે ચેન્ટ ધ નેમ ઓફ લોર્ડ. બરાબર? તમે પણ ક્યાંય પણ જાઓ અને ત્યાં આગળ કીર્તન ચાલતું હોય તો જરૂર જોડાવો. નાબાનિષ્ઠા પ્રભુ એવું કે તમે ઓનલાઈન હો તો વિડીયો ઓન કરીને તમે કીર્તન કરી શકો છો. યુ કેન ડાન્સ. લેવલ 2 માં આપણે ભક્તિ રસામૃત સિંધુ નેક્ટાર ઓફ ડિવોશન લઈએ છીએ, તો એમાં કૃષ્ણની માટે નૃત્ય કરવાનું ખૂબ મહત્વ બતાવ્યું છે. મને કે તમને શરમ આવે, બરાબર, કે અરે યાર ડાન્સ તો કરાતો હશે. અને હમણાં કઈ ડીજે હોય અને તમારો ખાસ સંબંધનો, સગાનો, મિત્રનો હોય તો ના આવડતું હોય તોય તમને ખેંચી જાય તો તમે બે હાથ ઊંચા કરીને જે કંઈ પણ બે પગ હલાવવાના હોય હલાવી લો, રાઈટ? પણ કૃષ્ણનું કીર્તન ચાલતું હોય એમાં નૃત્ય કરો તમે તો કેટલાય જન્મોના તમારા જે કર્મો હોય છે એ નાશ પામે છે, ખબર છે? એટલે આપણને શરમ ના આવે તો શરમ બાજુએ મૂકી દેવાની, બરાબર? અને યુ હેવ ટુ. હું નામાનિષ્ઠા પ્રભુ જોડે યાત્રાએ કરેલો છું અને એવા સ્થળોએ જઈએ અને ત્યાં આગળ કીર્તન ચાલતું હોય, ઓટોમેટિકલી તમને એવું લાગે કે તમે યુ ફોરગેટ વોટ યુ આર. તમે બાળક બનીને તમે નૃત્ય કરવા મળો. ભક્તિ રસામૃત સિંધુમાં એનું સરસ મહત્વ સમજાયું છે. ટુ ડાન્સ ફોર ધ લોર્ડ ઇઝ લાઈક, આઈ મીન, કિલિંગ સો મેની કર્મસ. બરાબર? ગાવાનું, નૃત્ય કરવાનું. અહીંયા આગળ સેવાઓ આપે છે. આજે દીપ્તિ માતાજી શ્લોક બોલવાની સેવા આપી, દીપલ માતાજી એના અનુવાદ વાંચવાની સેવા આપી. હંમેશા જયશ્રી માતાજી તૈયાર જ હોય છે. પણ આ બધું જે કરીએ છીએ કૃષ્ણ માટે, જે પણ કરીએ છીએ, એક એક વસ્તુ જે છે ટ્રમેન્ડસ હેપીનેસ, ટ્રમેન્ડસ, રાઈટ? અમને તો બધા ઓળખતા જ હશે, જ્યોર્જ હેરિસન, રાઈટ? અને હી વોઝ અ વેરી વેરી ફેમસ એક્રોસ ધ ગ્લોબ. આખી દુનિયામાં પ્રખ્યાત હતા સંગીતકાર. પ્રભુપાદના સંપર્કમાં આવ્યા અને એમને એટલા બધા આનંદ થયો એમને આ કીર્તનમાં. હી વોઝ હિમસેલ્ફ મ્યુઝિશિયન, રાઈટ? હી વોઝ હિમસેલ્ફ ઓર્કેસ્ટ્રા ઓર વોટ એવર યુ સે. અને એમના આલ્બમ્સ આવતા હતા અને એ એટલા એનાથી જેને કહેવાય કે પ્રભાવિત થયા કે એમને હરે કૃષ્ણ આલ્બમ કાઢ્યું અને દેટ આલ્બમ વોઝ હિટ ફોર સેવરલ મંથ્સ, મે બી 2-3 months. ઇટ વોઝ ઓન ટોપ ઓફ ધ વર્લ્ડના ટોપ આલ્બમ્સની જે આવે ને, મેની મંથ્સ ઇટ વોઝ ઓન ટોપ, હરે કૃષ્ણ આલ્બમ. અને એ શું કહે છે? when you are open to something, it's like being beacon and you attract it. From the first time I heard the chanting Hare Krishna, it was like a door opened somewhere in my subconsciousness, maybe from some previous life. શું કહે છે કે જ્યારે આપણે ઓપન મન સાથે આપણું મન આપણે ખુલ્લું રાખવાનું, રાઈટ? તમને એમ હોય કે અત્યાર સુધી જીવનમાં કેટલું બધું આવ્યું ને કેટલું સાંભળ્યું ને, ફલાણો મંત્ર ને ઢીકણો મંત્ર ને, ફલાણો ઉપવાસ ને ઢીકણો ઉપવાસ ને, આ તપ કરો ને પેલું તપ કરો ને, અને એ સિવાય પણ વોટ્સએપ ઉપર તો ઘણું બધું આવતું હોય કે આ પ્રમાણે જીવવાનું, આમ કરો તો આમ થાય, તેમ કરો તો તેમ થાય, સવારે ઉઠીને પાણી પીવાનું, ગરમ પાણી પીવાનું, દર 2 કલાકે પાણી પીવાનું, રોજના 15 ગ્લાસ પાણી પીવાનું, જાત જાતનું. પણ નો, અહીંયા આગળ શું કહે છે? તમે ખુલ્લા મન સાથે જ્યારે કૃષ્ણ કોન્શિયસનેસના કોઈ પણ વ્યક્તિના કે એના કાર્યક્રમના સંપર્કમાં આવો ખુલ્લા મન સાથે, તો તમને જરૂર આકર્ષણ થાય. કારણ કે આત્માની એ નિહિતતા સાથે શીલા પ્રભુપાદ એવું કહે છે કે આત્માને મેં બહારથી કશું આપ્યું જ નથી અમેરિકનો. કારણ કે કૃષ્ણ કોન્શિયસનેસ, કૃષ્ણ ભક્તિ સ્વાભાવિક છે દરેકના હૃદયમાં, ખાલી એને જગાડવી પડે. બાકી એવું કોઈ નહીં કે તમને બહારથી કોઈ આપી જાય કે તમે કોઈનાથી ઇન્ફ્લુઅન્સ થઈ જાઓ, પ્રભાવિત થઈ જાઓ. ઇટ્સ નોટ પોસિબલ. તમે અત્યાર સુધી જે બી માથાઓના નામ લીધા, ઓલ વેર વેલ એસ્ટાબ્લિશ ઇન ધેર ફિલ્ડ, દે હેવ અચીવ્ડ લાઈક એનીથિંગ. અને અહીંયા અત્યારે પણ તમે તમારી આજુબાજુમાં કૃષ્ણ ભક્તો જોતા હો, લાઈક નામાનિષ્ઠા પ્રભુની જ વાત કરો તો હી વોઝ બીટેક ફ્રોમ આઈઆઈટી કાનપુર ઇન ધોઝ ડેઝ, આઈ મીન ઇન maybe in the 80s, and then he got a job in Infosys. I mean, he could have earned crores of rupees, but still he left because એનું પોતાની અંદર હતું એમનું. એટલે દરેકની અંદર કૃષ્ણ ભક્તિ છે. અને પછી આગળ કહે છે કે જેવો મેં પહેલી વાર હરે કૃષ્ણ મહામંત્ર સાંભળ્યો ને, તો જાણે કે મને એવું લાગ્યું કે મારી જે સબકોન્શિયસ એટલે જે મારી ચેતના છે એના દ્વાર ખુલી ગયા. અને મને એવું લાગ્યું કે જાણે મારા પૂર્વજન્મથી આવે છે. પૂર્વજન્મથી કેમ લાગે આપણને એવું? because it is there with us. આપણે જ્યારથી આપણે ભગવાન આપણી સાથે જ છે અને કૃષ્ણ કોન્શિયસનેસ આપણી અંદર જ છે. એનડી દેસાઈ, ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીલિસ્ટ, બરાબર? હી ઇઝ ઓનિંગ અપાર લિમિટેડ, જી અપાર લાઇટિંગ, સીમા ટ્યુબ્સ, અપાર ઇન્ફોટેક. એ કહે છે આઈ હેવ બીન ચેન્ટિંગ હરે કૃષ્ણ ફોર મેની યર્સ. હી ઇઝ ટોકિંગ અબાઉટ ઘણા વર્ષોથી હું જપ કરું છું. એન્ડ આઈ હેવ નેવર ફાઉન્ડ એનીથિંગ મોર પ્લેઝરેબલ. બોલો,
તમે વિચાર કરો, એમને ધન સંપત્તિ અને વૈભવ તો એટલો છે કે જીવનના કોઈ પણ સુખ ભોગવવામાં એમને તકલીફ નહીં પડી હોય, રાઈટ? બટ સ્ટીલ હી સેઝ કે બધા જ સુખો કરતા મને જે સૌથી વધારે આનંદ જેમાં આવ્યો એ શેમાં છે? હરે કૃષ્ણ મહામંત્ર જપવામાં. Albert Bushford, we have already talked, that chanting Hare Krishna has made a tremendous impact. ઋષિકેશ મફતલાલ, મફતલાલ તો બધાએ લગભગ નામ સાંભળ્યું જ હોય, બરાબર, ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીમાં. અને ભાગ્યે જ કોઈ એવું હોય કે જેને જીવનમાં ક્યારે એકાદ વાર મફતલાલનું કપડું ના ખરીદ્યું હોય કે ના પહેર્યું હોય, બરાબર. He is so famous. What he says, chanting Hare Krishna has helped me face all the ups and downs in my life. આપણને એવું લાગે મારા જીવનમાં જ ઉતર ચઢાવ છે, બરાબર. મને જ રોજ સવારથી જવું એટલે હત્તર તકલીફ પડે છે અને મારે એના કેટલાય જાતના પ્રોબ્લેમના સોલ્યુશન કાઢવા પડે છે. મને કેવા કેવા જાતના લોકો મળે છે, મારે એમની સાથે કેવી રીતે ડીલ કરવું, કેવા પ્રસંગો, આર્થિક સમસ્યા, સામાજિક સમસ્યા, જેને કહેવાય કે બિઝનેસ પ્રોબ્લેમ્સ, જાત જાતના પ્રોબ્લેમ, રાઈટ? કૌટુંબિક સમસ્યા, બધી જાતની સમસ્યા. પણ સમસ્યા તો એમના જીવનમાં પણ છે. તમે જુઓ, ઋષિકેશ મફતલાલ, હી CEO ઓફ મફતલાલ ફેબ્રિક્સ. વોટ હી સેઝ કે chanting Hare Krishna has helped me face all the ups and downs in my life with a great confidence and peace of mind. ખૂબ એક હર્યા ભર્યા આત્મવિશ્વાસ સાથે અને મનની શાંતિ સાથે હું એમને ફેસ કરું છું. આ છેલ્લો ઉદાહરણ છે, લોકનાથ સ્વામી મહારાજ છે. Only the most intelligent people are entitled to engage in the process of chanting the Mahamantra. જે સૌથી વધારે બુદ્ધિશાળી હોય એ લોકોને જ આ એન્ટાઇટલમેન્ટ મળે. એન્ટાઇટલમેન્ટ શબ્દ વાપર્યો છે, એવું નહીં કે આમ કોઈ પણ ને મળે. જે બહુ જ ભારત ભમિતે કોનું ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિલતા બીજ. એટલે બહુ જ ભાગ્યશાળી હોઈએ આપણે. ઘણી જ અજ્ઞાત સુકૃતિ, ઘણી જ જ્ઞાત સુકૃતિ, એ સુકૃતિઓ ભેગી થઈ હોય ત્યારે આપણને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાની ઈચ્છા થાય. અને ત્યારે ઈચ્છા થાય પછી કરી શકીએ, એ પણ જેને કહેવાય કે ઇટ ઇઝ એન્ટાઇટલમેન્ટ. એટલે દાખલા તરીકે મને કંઈક પોઝિશન આપવામાં આવે તો એ મને એન્ટાઇટલમેન્ટ કર્યું કહેવાય, બરાબર. મને કંઈક સારા ધન કે સારી પદવી આપવામાં આવે તો મારું એન્ટાઇટલમેન્ટ. એવી રીતે આ એક એન્ટાઇટલમેન્ટ છે કે હું મહામંત્ર જપવાની મને ઈચ્છા થાય અને હું જપી શકું. So with this, we will start today's chapter 9. I am sorry, but then this was very important. We used to actually, earlier groups, we used to post in the groups. પણ ગ્રુપમાં મૂક્યા પછી શું છે કે વાંચવાનો સમય મળે ના મળે એટલે it may be lost. So this time I thought કે let us share it, because શેર કરીએ, આપણે વાત કરીએ ને તો એ તરત જ તમને એમાં ઇફેક્ટ થાય અને તમને ખરેખર એની સાથે કનેક્ટ થઈ શકો તમે, રાઈટ? સો વી વિલ સ્ટાર્ટ ચેપ્ટર નંબર 9, ભગવદ્ ગીતા, અધ્યાય 9. મારી સ્ક્રીન દેખાય છે દિશા માતાજી? હરે કૃષ્ણ. યસ પ્રભુજી. ઓકે, થેન્ક્સ. પ્લીઝ ગીવ ગીતા સુબુદ્ધિ. હરે કૃષ્ણ. ઓકે, ફાઇન. પરમ ગુહ્ય જ્ઞાન, ભગવદ્ ગીતા, અધ્યાય 9. પરમ એટલે મોસ્ટ, ગુહ્ય એટલે કોન્ફિડેન્શિયલ, મતલબ સિક્રેટ, મોસ્ટ સિક્રેટ નોલેજ. તો આ જે જ્ઞાન છે એ આપણે લઈએ શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત, શ્રી ગદાધર, શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. માયાપુરની આ ડેટી છે. માયાપુરમાં ઇટ્સ આઈ મીન માણસ ઉભો હોય તો એના કરતા ડબલ હાઇટ વાળી અભિષેકમ થતો હોય ગૌર પૂર્ણિમાએ, તો આની ઉપર પ્લેટફોર્મ બનીને અભિષેક કરવામાં આવે. સચ્ચ લાર્જ અને સચ્ચ એનલાઇવનિંગ. અત્યારે બી તમે કરો તો હજારો માણસ હોય મંગલા આરતીમાં અને શિંગાર આરતીમાં અને સાયમ આરતીમાં. અને હવે તો કાર્તિક આવશે, ઇટ વિલ બી પેક. કાર્તિકમાં એવું કહે છે કે ત્યાં આગળ એકચ્યુઅલી રહેવાની કેપેસિટી 3000 જણાની છે અને પરિક્રમા કરવા માટે 30,000 થી વધારે લોકો આવે. એટલે મોટા મોટા શેડ બાંધી દે અને પીપલ લાઈ ડાઉન ઓન ધ ફ્લોર, નીચે ઊંઘી જાય. મસ્ત ઘાસ હોય ઉપર પાથર્યું હોય તો ઊંઘી જાય બધા, કારણ કે આખો દિવસ 15-20 કિલોમીટરની પરિક્રમા કરીને આવ્યા હોય અને તરત અને ભગવાનનું ધામ પાછું. એટલે અને ઘણા બધા તો એવું કે છે વિશ્વના દરેક કન્ટ્રીમાંથી એક પલટન આવે. એટલે જર્મન હોય તો જર્મનોના આખું ગ્રુપ હોય, સેંકડો લોકોનું. પછી રશિયનનું આખું ગ્રુપ હોય, સેંકડો લોકોનું. એમનું રશિયન લેંગ્વેજમાં ચાલતું હોય. ઇન્ડિયન્સમાં બી ભારતની લગભગ બધી મોટા ભાગની ભાષાઓનું અલગ અલગ ગ્રુપ, રાઈટ? હિન્દીનું તો હિન્દીના કદાચ 10-15 ગ્રુપ, ઇંગ્લિશના તો એવી રીતે બધી જ લેંગ્વેજના, તમિલ, તેલુગુ, મલયાલમ, બધા જ. તો એ રીતે એટલા બધા લોકો પરિક્રમા કરવા આવે. સો કાર્તિક ઇઝ વેરી ઓસ્પિશિયસ ટાઈમ અને હવે આવી રહ્યો છે, તો આપણે એમના દર્શન કરીએ અને આગળ વધીએ. શ્રી ભગવાન ઉવાચ
ઇદમ તુ તે ગુહ્યતમમ પ્રવક્ષ્યામ્યનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષસે શુભા. ઇદમ તુ તે ગુહ્યતમમ. ગુહ્યતમમ એટલે ટોપ સિક્રેટ, રાઈટ? સિક્રેટમાં પણ કેવું? ટોપ સિક્રેટ. પ્રવક્ષ્યા અનસૂયવે. અનસૂયવે નો મતલબ શું થાય? હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ બોલો, અનસૂયવે એટલે શું? હરે કૃષ્ણ. You can unmute yourself. Yeah, I think you can. Okay, tick tick 1, tick tick 2, tick tick 3, tick tick 4. નથી યાદ પ્રભુજી. નથી યાદ? અચ્છા અચ્છા, ઓકે, થેન્ક યુ. યસ ઉજ્જવલ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શુદ્ધ હૃદયના. થોડુંક થેન્ક યુ ફોર ધ આન્સર, બટ જસ્ટ વી આર મિસિંગ ધ મેઇન પોઈન્ટ. યસ જયશ્રી માતાજી, હરે કૃષ્ણ. બોલો ને, તમારે અનમ્યુટ જાતે કરવાનું. હા હા પણ અનમ્યુટ. હા, ઈર્ષા ન કરનારા. હા, યસ, બહુ જ મોટો પોઈન્ટ છે હો, ઈર્ષા ન કરનારા. થેન્ક યુ માતાજી. અનસૂયવે, આ યાદ રાખવાનો આ શબ્દ. આપણને લાગે કે મને કોઈનાથી ઈર્ષા નથી, આપણને ભગવાનથી જ ઈર્ષા છે, એટલા માટે જ આપણે અહીંયા છીએ. ભગવાન પાસે આવું સડ ઐશ્વર્ય છે, મારી પાસે કેમ નથી? મને એવું થયું એટલા માટે મને આ શરીર આપવામાં આવ્યું. મારે કંઈક ભોગવવું હતું, મારે કંઈક માલિકી કરવી હતી, મારે કંઈક કંટ્રોલ કરવો હતો. એ 3 ઈચ્છાઓ હતી મારી, એટલે મને શરીર આપવામાં આવ્યું. બરાબર? તો મારામાં ઈર્ષા હતી ભગવાનની. ભગવાનના ધામમાં જે ભક્તો હોય છે, મોટાભાગની પોપ્યુલેશન એવું કહેવામાં આવે છે કે સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં જ છે, આધ્યાત્મિક જગતમાં મોટાભાગની સંખ્યા છે, પણ થોડા ઘણા લોકો અહીંયા આગળ ભૌતિક જગતમાં છે. જેવી રીતે આખા કોઈ મોટું શહેર છે, દાખલા તરીકે, બરાબર, 50 લાખની પોપ્યુલેશન છે, 50 લાખની. તો એ શહેરનું જયારે જેલ હોય ને, જેલની ડિઝાઇન કરતા હોય, તો એ લોકો ફ્યુચર પોપ્યુલેશન કન્સિડર કરે કે લેટ્સ સે ઓવર અ પીરિયડ ઓફ 25 to 30 years આ પોપ્યુલેશન ક્યાં સુધી પહોંચશે, અને પછી એના પર્સન્ટેજ કાઢે કે એમાંથી કેટલા લોકો જેલમાં આવશે. આઈ હેવ હર્ડ ફ્રોમ વન ઓફ માય એકાઉન્ટિંગ, મારા ઓળખીતા પાસેથી. તો દે કેલ્ક્યુલેટ કે આટલા લોકો મેક્સિમમ જેલમાં આવી શકે છે. પછી આંદોલન વખતના સમયને એ બધાની વાત નહીં, નોર્મલ ટાઈમમાં. દેન એઝ પર ધેટ દે ડિઝાઇન ધ જેલ, કે એમાં આટલા બેરેક, જે બેરેક કહે ને એને, ઓરડીઓ, બેરેક, કે આટલામાં બહુ જેને કહેવાય ખૂંખાર કેદી, પછી આટલામાં સામાન્ય કેદી, પછી આટલામાં પેલા દીવાની ફોજદારી કેસ વાળા કેદી, એવી રીતે. સો દે મેક પ્રોપર પ્લાન. એવી રીતે ભગવાને પણ આ જે દુનિયા બનાવી, પ્રભુપાદ સમજાવે છે કે ધીસ ઇઝ અ જેલ, કહે છે કે ઇટ્સ અ હોસ્પિટલ, ઇટ્સ નોટ અ હોટલ. આપણને અહીંયા એવું લાગે કે અહીંયા આપણે આનંદ કરવા આવ્યા છીએ, મસ્ત નવરાત્રી છે, ફર્સ્ટ ક્લાસ લાઇટો લગાવો, ફર્સ્ટ ક્લાસ મ્યુઝિક સિસ્ટમ લગાવો અને સરસ કપડાં પહેરો અને આનંદ કરો. ધેટ્સ ઓલ રાઈટ. સો ધીસ ઇઝ અ હોટલ, વી હેવ ટુ એન્જોય, રાઈટ? પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિનો હજી સુધી કોઈએ જેને કહેવાય સોલ્યુશન કાઢ્યું નથી, રાઈટ? સો વી હેવ ટુ ફેસ થિંગ્સ, વી હેવ ટુ ફેસ ધ ડેથ, વી હેવ ટુ ફેસ ધ ઓલ્ડ એજ, વી હેવ ટુ ફેસ ધ ડિસીઝ, રાઈટ? આ બધું આપણે કરવાનું જ છે ફેસ. તો પોઈન્ટ અહીંયા આગળ એ છે કે આ જેલ છે, એટલે જે બી ગુનો કરે એને જેલમાં આવવું પડે. આપણે બધા જેને કહેવાય કે અલગ રીતે આવવાની ઈચ્છા કરી, આપણે બધા ઈર્ષા કરી, એટલે વી હેવ કમ ટુ ધીસ પ્લેસ. પણ અર્જુન જે છે એ ભગવાનનો કેવો ભક્ત છે, એને ઈર્ષા નથી, એટલા માટે તને આ ગુહ્યતમ જ્ઞાન હું તને કહું છું. ભગવાન એવું કહે છે, અનસૂયવે, યુ ડોન્ટ હેવ એની જેલસી ટુ મી. જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષસે શુભાત. એટલે આ જે જ્ઞાન જે છે એ મેળવવાથી બધા જ ભૌતિક સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જઈશ. એટલું સરસ આ નોલેજ છે. ભગવાન કે છે એ જ્ઞાન હું તને કહીશ. જ્ઞાન એટલે શું? કે ટુ નો સમથિંગ, ઇટ્સ અ નોલેજ. પણ વિજ્ઞાન એટલે ટુ એપ્લાય ઇટ, આપણા જીવનમાં એને ઇમ્પ્લિમેન્ટ કરીને એને યુઝ કરવું. તમે ભગવદ્ ગીતાના 18 દિવસના વર્ગમાં આવો છો, તમે જેમ જેમ એને ઇમ્પ્લિમેન્ટ કરતા જાઓ એ જ્ઞાનને, દાખલા તરીકે તમે એને ફરીથી તમે એનું અધ્યયન કરતા જાઓ, તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, તમે ભગવાનને ધરાવવાનું ચાલુ કરો. આજે આવશે, આજના અધ્યાયમાં જ બહુ સરસ આવશે, બરાબર? તો એ જેમ જેમ કરતા જાઓ, ઓટોમેટિકલી તમને એમ લાગે કે ભગવદ્ ગીતાને અને હરે કૃષ્ણ મહામંત્રના જપને શું લેવા દેવા છે, ભગવદ્ ગીતાને અને ભગવાનને ધરાવવાને શું લેવા દેવા છે. ઇટ્સ અ ક્લોઝ કોન્ટેક્ટ, ઇટ્સ અ સેમ થિંગ એકચ્યુઅલી. ભગવદ્ ગીતામાં ભગવાન જે કહે છે એને આપણે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ. પ્રભુપાદે જે ભગવાનનો શુદ્ધ ભક્ત આપણી પાસે આવ્યો, એમને આપણને કીધું કે કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું.
અને ધીરે ધીરે જેમ જેમ ઇમ્પ્લિમેન્ટ કરતા જઈએ એમ એમ આપણે પછી પાછું જ્યારે વાંચીએ ત્યારે વધારે ને વધારે આપણું જ્ઞાન અંદર ઉતરતું જાય, બરાબર. એટલે પ્રેક્ટિકલ અને થિયરી બોથ હેઝ ટુ ગો હેન્ડ ઇન હેન્ડ. ઓનલી થિયરી ઓર ઓનલી પ્રેક્ટિકલ મે નોટ હેલ્પ. સો વી હેવ ટુ ઇમ્પ્લિમેન્ટ ઓલ્સો, બરાબર. પણ કેમ આપણે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ? આપણી ઈર્ષા ઓછી થાય તો. એટલે ઈર્ષા બહુ જ જેને કહેવાય કે ખરાબ ગુણ છે, જે ભગવાનને પણ પસંદ નથી. એટલે આપણને પણ જીવનમાં મને કોઈનાથી ઈર્ષા હોય તો ખરેખર મારે એમ વિચારવું જોઈએ કે આ મારી આધ્યાત્મિક પ્રગતિમાં મારા અંદર જે રૂકાવટ પેદા કરશે આ, એટલે મારે ઈર્ષા દૂર કરવાનો ખૂબ પ્રયત્ન કરવો જોઈએ. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખ કર્તુમ વ્યયમ. આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે. રાજવિદ્યા રાજગુહ્ય, પ્રિન્સલી નોલેજ જેને કહેવાય ને, પ્રિન્સલી નોલેજ જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે. રાજગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ, કેવું છે? પવિત્ર છે અને ઉત્તમમ એટલે ઉત્તમ છે. પ્રત્યક્ષાવગમમ ધર્મમ, સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. સુસુખમ, જો એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કોઈ પણ નોલેજ ગમે તેટલું હાઈફાઈ હોય પણ કઈ સુખ ના આપે, કઈ આનંદ ના આપે તો એ નોલેજ આપણને કેવું લાગે? અઘરું લાગે. લાઈક તમે ક્યારે પણ આપણે બધાએ ભણતા આવીશું, બરાબર, ત્યારે કંઈક પ્રેક્ટિકલ કે સાયન્સની પ્રયોગ પાકો કરવાનો હોય, રાઈટ, થિયોરી રટ્ટો મારવાની હોય, જેને કે ગોખવાની હોય, એ બધું હોય તો કેટલું મતલબ કષ્ટદાયક લાગે, રાઈટ. ભલે મેમરી મારી સારી હોય કે એવરેજ હોય, ગમે તેવી હોય, પણ ગોખવાનું ને આ બધું નોલેજ કેમ એમાં કષ્ટ લાગે? કારણ કે એમાંથી મને કાંઈ આનંદ નથી, રાઈટ. દેર ઇઝ નો ગ્રેટ જોય, બરાબર. તો આ જ્ઞાન કેવું છે? પ્રભુ જે આમાં ભગવાન જે આપણને કહે છે કે સુસુખમ, ખૂબ સુખ આપનારું જ્ઞાન છે. આ જ્ઞાન જેટલું જેટલું હું સમજતો જઈશ, એકચ્યુઅલી આપણને એવું લાગે કે ભગવાન કહે છે સુખ આપવાનું, પણ મને તો સુખ લાગ્યું નહીં. ઇટ ઇઝ અ સ્ટાર્ટ ના. ઓલવેઝ ધેર ઇઝ અ ફર્સ્ટ સ્ટેપ. છોકરું આપણે નાનું હોય, ભાખોડિયા ભરતું હોય ને પછી પહેલું પગલું ભરવા જાય તો એ પડી જાય તો ઉલટું એને લાગે કે આ તો હું ચાલવા ગયો ને એટલે પડી ગયો, મને આ જે દુખાય છે એ ચાલવા જવાથી, એટલે ચાલવું જ ના જોઈએ. ઇઝ ધેટ ધ કેસ? નો. આપણે ગમે ત્યારે આધ્યાત્મ જગત કાર્યમાં આગળ વધીએ, ઘણા લોકો કહે છે કે ભક્તિ કરનારાને દુઃખ કેમ લાગે છે, બરાબર. પણ ઇટ્સ અ સ્ટાર્ટ, ઇટ્સ અ સ્ટાર્ટ. સો ઇવન ઇફ યુ ફોલ યુ શુડ કન્ટિન્યુ, બીકોઝ યુ નો કે અલ્ટિમેટલી તમારે પગે ચાલવાનું છે, બરાબર. મારે 2 પગે ચાલવાનું છે મને ખબર છે, અને એ મારો જેને કહેવાય કે સામાન્ય ગુણધર્મ છે. 2 પગે ચાલવું એટલે બધા ચાલે છે, તો આપણા ઘરમાં જે બાળક હોય એને પણ ચાલવું જ જોઈએ, ભલે પડે 10 વાર, રાઈટ. સો સુસુખમ, ખૂબ દુઃખ, શુભ સુખ આપે છે. કર્તુમ અવ્યયમ, એટલે આ જ્ઞાન કેવું છે? અવિનાશી છે. એકવાર મળ્યું ને આપણને, એ એટલું ને એટલું આપણી પાસે રહેવાનું. ઘણીવાર શું થાય આપણને કે અમુક ટાઈમ થાય એટલે આપણે ભૂલી જઈએ, અથવા તો આપણને એવું લાગે કે આ હવે કંઈ કામમાં નથી. દાખલા તરીકે હું મારા કોલેજમાં જે કંઈ પણ ભણ્યો, અત્યારે મને એની થિયરી પૂછે તો મને ના યાદ હોય, રાઈટ. ઇટ ઇઝ નોટ પોસિબલ. ઇવન છોકરો હોય 10th માં હોય ને તમે એને 8નું કે 9નું કંઈ પૂછો તો એને ના યાદ હોય, રાઈટ. પણ ભગવાન કહે છે આ જ્ઞાન કેવું છે? અવ્યયમ, એનો કદી વિનાશ નથી થતો. ઇવન બર્થ આફ્ટર બર્થ, જન્મ જન્માંતર પણ આ જ્ઞાન સાચું રહે છે. તમને આશ્ચર્ય થાય, પણ દેટ ઇઝ અ ફેક્ટ. આપણે શ્લોકા કે બધું જે પાકું કરીએ છીએ ભગવદ્ ગીતાના, આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ છીએ, દેટ કમ્સ એઝ ઇટ ઇઝ. પ્રભુપાદ સમજાવે છે કે એવું ને એવું આપણી જોડે આવે છે. આપણને એવું લાગે કે આ કંઈક ભૂલાઈ ગયું, ઓછું થઈ ગયું, નહીં. ટેમ્પરરી તમને ક્યારેક ડ્યુ ટુ મેમરી, પ્રેઝન્ટ મેમરી તમને એવું લાગે, બટ ઇટ ઇઝ વિથ યુ. એક શ્લોક પાકો કર્યો, દેટ વિલ કમ વિથ યુ ઓવર યોર બર્થ આફ્ટર બર્થ. એવું છે ભગવદ્ ગીતાના શ્લોક. આપણે જેને કહેવાય કે ઘણા બધા પાકા કરવા માટે ઉત્સાહ, જેને કહેવાય પ્રેરણા કરીએ છીએ કે પાકા કરો, બરાબર, જેને પણ સમય હોય. ઘણા બધા લોકોએ તો 30-40 લોકો 108 માંથી 30-40 પાકા પણ કરી દીધા છે. 108 ઇમ્પોર્ટન્ટ છે. એની લિંક દિશા માતાજીએ ગ્રુપમાં મૂકેલી છે, રાઈટ. જયશ્રી માતાજીએ આઈ થિંક 3-4 અધ્યાય સુધી કરી નાખેલા છે. અને લેવલ 2માં બી ઘણા બધા લોકો તૈયારી કરતા જ હોય છે, ચાલુ જ હોય શ્લોક પાકા કરવાના. તો એ શેના માટે? અવ્યયમ, એનો વ્યય જ નથી થતો. ઇટ વિલ ડેફિનેટલી કમ. ક્યારેક એવું લાગે, તમે ઇન્ટરનેટ પર વિડીયોઝ પણ જોયા હશે. સાવ નાનો છોકરો 4 વર્ષનો, he speaks all 700 શ્લોકાસ, right? All 700. How he can speak? Avyayam. He has come, I mean, from past lives that has come. ઘણા બધા લોકો જે છે, આપણા 15મો અધ્યાય છે ને, એ દેવ્યા માતાજીને આપ્યો છે. She is a daughter of આરતી માતાજી,
જે આપણા વોલેન્ટિયર છે, સી ઇઝ ઓનલી ઇન સ્ટાન્ડર્ડ 4. તમે આવજો 15મા અધ્યાયનું જ્યારે એનું શ્લોકાધ્યાયન હોય ત્યારે વહેલા આવજો. હાઉ સી ચેન્જ? 2 વખત એમને 12મો અધ્યાય લીધો એકદમ ફ્લુએન્ટલી, યુ નો. ધેટ્સ વાય આઈ મીન પાસ્ટ જન્મના કર્મો હોય તો વન ગેટ્સ બર્થ ઇન સચ ફેમિલી. એવા કુટુંબમાં જન્મ મળે કે જ્યાં જ્ઞાનને વધારવાનો મોકો મળે, અને બાળપણથી જ એને એ બધું સુગમ પડે, રાઈટ, ઇઝી પડે. સો ડોન્ટ વરી. અત્યારે મારે કદાચ હું 50મા વર્ષે ચાલુ કરતો, ઇટ્સ ઓલ રાઈટ, બીકોઝ આપણે સનાતન રહેવાના છીએ, બરાબર. એટલે એવું નથી કે મેં મોડું ચાલુ કર્યું, વહેલું ચાલુ કર્યું, પણ વી મસ્ટ સ્ટાર્ટ. ઇફ આઈ હેવ ટાઈમ, આઈ મસ્ટ સ્ટાર્ટ ટુ એટલીસ્ટ ફર્સ્ટ શ્લોક ભગવદ્ ગીતાનો, રાઈટ. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ ચાલુ કરવાનું, આપણે મોઢે કરવાનું. એ જે એપ આપેલી છે તમે મૂકી દો બાજુમાં, સાંભળ્યા કરો, બરાબર, કંઈ કામ કરતા હો. સો લાઈક દેટ. અવ્યયમ, આ જ્ઞાન કેવું છે? તો નાશ નથી થતો. તો આ જે જ્ઞાન છે એ ભગવદ્ ગીતાના શિક્ષણનો રાજા છે. જાત જાતના જ્ઞાન હોય છે, કે સમાજ વિજ્ઞાન હોય, આયુર્વેદિક જ્ઞાન હોય, જ્યોતિષ વિજ્ઞાન હોય, પછી આપણું અર્વાચીન સાયન્સ એ હોય, પણ ગીતાનું જ્ઞાન જે છે ઇટ ઇઝ અ ટોપ. ઇવન બધા જ જે ધર્મગ્રંથો છે, બધા જ ધર્મગ્રંથોમાં પણ એવું કે છે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે નોલેજ છે એ જે આ સનાતન ધર્મની ગીતા છે એમાં આપેલું છે. બધા જ ધર્મના પુસ્તકો છે, આપણે બધાને રિસ્પેક્ટ કરીએ છીએ, રાઈટ. ધેર ઇઝ અ બાઇબલ, ધેર ઇઝ અ કુરાન શરીફ, ધેર ઇઝ અ ગ્રંથ સાહેબ, so many religious books, but Gita is, it is a spiritual, it is highest knowledge. તો એ જ્ઞાન આપણને ભગવાન આપવાના છે. ભગવદ્ ગીતા એ તારું. હવે આપણે કોઈ સ્કૂલમાં આપણે સિરિયસલી સ્ટડી ના કરીએ તો એકના એક ક્લાસમાં રહી જઈએ, બરાબર. આપણને ફેલ થઈએ, ફરીથી એના એક ક્લાસમાં. મારો એક મિત્ર હતો, આઈ પાસ 12 એટ ધેટ ટાઈમ ઓલ્સો, હી વોઝ એપ્લાઇંગ ફોર 10th, so he was not able to clear. So but then it was okay for him, it was okay, his family, it was okay. કારણ કે એના ફાધર તો કે હું તો 5 વર્ષથી આગળ પણ નથી ગયો, તો this is good, at least he is trying third time, they have a business, so it's okay. પણ આપણે આ જે આપણી જીવનની પરીક્ષા છે એમાં આપણે ગંભીર નહીં રહીએ ને, તો then we have to come again and again and again, બરાબર ને. વારે આવવું પડશે મારે, કારણ કે હું ગંભીર નથી. મને એવું છે કે મનુષ્ય જીવન મને શેના માટે મળ્યું છે? ભોગ ભોગવવાને આનંદ કરવા માટે મળ્યું છે. વાય આઈ શુડ થિંક અબાઉટ ભગવદ્ ગીતા. મારે શું કામ ભગવદ્ ગીતા વાંચવાની? મારે શું કામ ભગવદ્ ગીતાના વર્ક કરવાના? મારે શું કામ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો? મારે શું કામ ભગવાનને ધરવાનું? આટલા બધા લોકો છે વિશ્વના, ફોરેનમાં છે, ઇન્ડિયામાં છે, જે કશું નથી કરતા તો એ આનંદ કરે છે ને. ઇવન ઘણી વાર તો મારા કરતા વધારે ભોગ ભોગવે છે, બરાબર. તો એમનું જીવન ચાલે છે તો મારું કેમ નહીં ચાલે? યસ, ઇટ્સ ઓલ રાઈટ, એવરીબડી કેન લીવ, રાઈટ. પ્રાણીઓ પણ જીવે છે તો એ કઈ કરે છે, નથી કરતા. પણ ધેટ મીન્સ કે આઈ એમ નોટ સિરિયસ ફોર ધ ફાઇનલ એક્ઝામ. ગઈકાલે આપણે પ્રયાણ કાલે જોયું હતું, રાઈટ. કોણ કહેશે પ્રયાણ, આપણી પ્રયાણ કાલે જે ચેતના હોય એ ચેતનાથી શું નક્કી થાય છે? હરે કૃષ્ણ. આપણી જે ડેથ મોમેન્ટ પર આપણી જે કોન્શિયસનેસ હોય છે. યસ રાકેશ પ્રભુ, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ. આપણી ડેથ સમયે જેવી આપણી ચેતના હોય છે એવું જ આપણને બીજો જન્મ મળે છે. હરી બોલ, થેન્ક યુ. ભરત રાજાનું આ શક્તિ હરણમાં રહી ગઈ છે તો એ હરણ બનીને જન્મ્યા. પરફેક્ટ પ્રભુ, પરફેક્ટ. ઉદાહરણ આપવા બદલ ખૂબ ધન્યવાદ. મેં પૂછ્યું નતું છતાંય તમે કીધું. થેન્ક યુ વેરી મચ. યસ, બીજું એક ઉદાહરણ પણ હતું. યસ, લલિત કુમાર વેદ પ્રભુ, કયું બીજું ઉદાહરણ હતું? હરે કૃષ્ણ. ટિક 1, ટિક 2, ટિક 3, ટિક 4, ટિક 5. અનમ્યુટ નથી થતું લાગતું એમનું. ઓકે, પરેશ પ્રભુ, બીજું એક ઉદાહરણ હતું જે ડેથ મોમેન્ટ પર જે ચેતના હોય. હેલો, યસ, હરે કૃષ્ણ, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, બોલો. અજામિલની સ્ટોરી. યસ, અજામિલ. શું હતું એને અંતકાળે શું કર્યું એને? નારાયણ કોણ હતું? એનો પુત્ર હતો અજામિલનો. સ્ટીલ he got saved. અજામિલના નાનો પુત્ર હતો. યસ, બરાબર. પરેશ પ્રભુ, લલિત કુમાર પ્રભુ, રફીક પ્રભુ. યસ. So all these are examples, right? Death moment is very important in life. હરે કૃષ્ણ. જીવનની મૃત્યુની તો મૃત્યુ પણ જયશ્રી માતાજી તમે હાથ ઊંચો કર્યો તો તમારો આ જે પોઈન્ટ છે એની પર મારે હજી એક પ્રશ્ન છે કે then how we can improve our consciousness at the time of death.
મૃત્યુ વખતની ચેતના હું કેવી રીતે સુધારી શકું? બોલો. યસ, હરે કૃષ્ણ. મંત્ર જાપ કરીને પ્રભુ. મંત્ર જાપ. સતત પ્રયત્નશીલ રહીને ભક્તિ સેવામાં એક્ઝેક્ટલી. ભક્તિમાં યસ, બોલો બોલો. પ્રયત્નશીલ રહેવાનું છે. સતત પ્રયત્નશીલ રહેવાનું છે આપણે. તો જીવન સતત જેવી ભગવત સ્મરણ કરવાનું છે. ભગવત સ્મરણ કરવાનું છે. અલગ અલગ રીતે કરી શકીએ, આપણે કરતા રહેવાનું છે, રાઈટ? અને સો ધેટ માય ડેથ મોમેન્ટ કેન બી ઇમ્પ્રુવ. અને પ્રભુપાદના એક લેક્ચરમાં એમને કીધું છે કે પ્રત્યેક પળે આપણે આગલું શરીર બનાવતા હોઈએ છીએ આપણું. એટલે એવું નહીં કે આપણે એવું વિચારીએ કે મને ખબર પડી જશે કે આજે મરવાનું છે એ દિવસે નામ લઈ લઈશ. નો, એવરી મોમેન્ટ આઈ હેવ ટુ ટેક. ને તો આપણે છેલ્લા ટાઈમે એ લઈ શકીએ. સો દેટ્સ વેરી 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 ઇમ્પોર્ટન્ટ, રાઈટ? 10 સન ઓફ અજામિલો. ઘણા બધા લોકોએ ચેટબોક્સમાં પણ લખ્યું છે, ઓ માય ગોડ. એટલે જે નથી બોલે એમને પણ ખબર છે. યસ, દીપકભાઈ કાછડિયા, દર્શન ચાવડા પ્રભુ, ઋષિતા માતાજી, શોભા માતાજી, દર્શન પ્રભુ અને ઋષિતા માતાજી અને રવિ પ્રભુ. યસ, થેન્ક યુ. સો આપણે વિનાશમાં ગંભીર નથી તો આપણે જન્મ અને મૃત્યુના ચક્ર સમાન ચક્રમાં રહીએ છીએ. અગેન એન્ડ અગેન. પ્રભુપાદ એવું કાઇન્ડલી અનમ્યુટ યોરસેલ્ફ. તો પ્રભુપાદ એવું કહે છે કે there is no guarantee that I will get human birth again. કોઈ જ ગેરંટી નથી. લોકો એવું કે એકવાર માણસ બને એટલે હંમેશા માણસ બનશું. કોઈ જ ગેરંટી નથી. There is no guarantee at all. Next birth I can be a cockroach. Next birth I can be a dog, cat. I can be sparrow. ચકલી બની શકું હું. કેટલી બધી 84 લાખ યોની છે. કીડી બી બની જઈએ આપણે. એટલે કોઈ ગેરંટી નથી આગલો જન્મ કયો મળશે. Then we must be વેરી ગ્રેટફુલ ટુ ધ લોર્ડ. ભગવાનની ઉપર આપણે આભાર પ્રગટ કરવો જોઈએ કે આ મનુષ્ય જીવન મળ્યું છે, આપણે એનો ઉપયોગ કરીએ. પણ ભગવાન સમજાવે છે, અશ્રદ્ધાના પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્યમામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. પરંતપ, હે શત્રુ વિજેતા. પરંતપ એટલે શત્રુઓને હરાવનારા. જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી, અશ્રદ્ધાના. જો ભગવાન પોતે કહે છે, આપણે આપણું કંઈ આમાં એડ કરવાનું નથી. પ્રભુપાદ વારે વારે કહે છે કે મેં ભગવત ગીતા જે એનું મેં એઝ ઇટ ઇઝ નું જે મેં બનાવ્યું યથારૂપનું ભગવદ્ ગીતાનું સંસ્કરણ, તો કે મેં એમાં મારી કોઈ મીઠું મરચું કાંઈ મેં એડ નથી કર્યું. એઝ ઇટ ઇઝ મેં એટલો. અને પ્રભુપાદ પોતે એમાંથી બહાર રહ્યા છે, રાઈટ? મોટા ભાગના જે ફિલોસોફર્સ કે સ્કોલર્સ હોય એમને ભગવદ્ ગીતા લખી છે, એમને પોતાનું નોલેજ બતાવવાનો પ્રયત્ન કર્યો છે, જાત જાતનું. 5 પાંડવો મતલબ 5 ઇન્દ્રિયો અથવા પંચમહાભૂત, અને ધર્મક્ષેત્ર એટલે આપણું શરીર, લાઈક ધેટ પોતાનું જ્ઞાન બતાવવાનો પ્રયત્ન કરે છે. પ્રભુપાદ કે ધીસ ઇઝ ઓલ સિન, એટલે ઓફેન્સ છે, અપરાધ છે આવું બધું કરવું એ. અને પ્રભુપાદ કે અશ્રદ્ધાના એટલે ક્લિયરલી લેવાનું કે જેનામાં ભગવાન પ્રત્યે શ્રદ્ધા નથી એ અશ્રદ્ધાના પૂરતા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્યમાં નિવર્તન્તે. અપ્રાપ્યમાં એટલે મને પ્રાપ્ત નથી કરી શકતા, બરાબર? નિવર્તન્તે એટલે અગેન એન્ડ અગેન. મૃત્યુ સંસાર વર્તમની એટલે મૃત્યુ વારે વારે મરવા માટે આપણે અહીંયા આગળ અહીંયા સંસારમાં આવવું પડે છે. અગેન એન્ડ અગેન આઈ કમ એન્ડ અગેન આઈ ડાઈ. જબરજસ્ત દુઃખ છે. આપણે બર્થ અગેન ડેથ અગેન વાળો વિડીયો જોયો હતો. જન્મવામાં કેટલું દુઃખ છે, રાઈટ? અને મરવામાં તો એવરીબડી નોઝ. તો ભગવાનમાં શ્રદ્ધા હશે, અશ્રદ્ધાના આપણે ન બનીએ એની બહુ ધ્યાન રાખવાનું. આપણે જીવનમાં ગમે તેટલી ટેસ્ટ આવે, પરીક્ષાઓ આવે, આપણું ધાર્યું ના થાય, આપણને એમ લાગે કે જાણે બધું જ જે ખરાબ છે ને એ જ મારી જોડે થાય છે, બરાબર? અને ક્યારેક એવું લાગે કે મેન પ્રપોઝિસ એન્ડ ગોડ ડિસ્પોઝિસ. હું નક્કી કરું કે આજે બહાર જવું છે નવરાત્રીમાં, આજે જ વરસાદ આવે છે, બરાબર? એટલે ધેટ એવા બધા આપણે ઘટનાઓને વારે વારે વિચાર્યા કરીએ. અને ગ્રાસ ઇઝ ઓલવેઝ ગ્રીનર ઓન અધર સાઇડ ઓફ ધ કોર્ટ, રાઈટ? તો કે બીજાને જે ધન મળ્યું, વધારે મળ્યું, એની પત્ની સારી મળી કે પતિ સારા મળ્યા છે, એનું જેને કહેવાય કે સમાજમાં નામ સારું છે, બધું જ આપણને બીજાનું સારું લાગે. પણ એવું બધું વિચારીએ તો આપણી શ્રદ્ધા ઓછી થઈ જાય, રાઈટ? ફેથ ઇન કૃષ્ણ ઇઝ ધ બેસ્ટ એન્ડ સેફેસ્ટ કોર્સ. શ્રદ્ધા આપણે હોય જેમ જેમ થોડી થોડી વધારવાની. આપણા બધામાં થોડી શ્રદ્ધા છે એટલે ગીતાના આપણા ક્લાસમાં આપણે જોઈન થઈએ છીએ, આપણે ક્વિઝ આપીએ છીએ, આપણે હરે કૃષ્ણના મંત્રના જાપ કરીએ છીએ, ભગવાનને ધરાવીએ છીએ. ધીસ ઇઝ ઓલ માય ફેથ, થોડી થોડી શ્રદ્ધા. તો એ શ્રદ્ધા જે છે એ સૌથી બેસ્ટ અને સેફેસ્ટ કોર્સ છે. તો આપણે આ જે જન્મ અને મૃત્યુનું જે આ ચક્ર છે જે બહુ દુઃખદાયી છે, ઇટ ઇઝ વેરી પેઇનફુલ. આપણે ખબર નહીં, અત્યારે તો એવું કે છે યાદ નહીં કરવાનું, યાર પછીનું જોયું જશે. અત્યારે મજા છે ને મજા કરો. અત્યારે બધી ઇન્દ્રિયો એકદમ સક્ષમ છે. ખાઓ પીઓ, ટીવી જુઓ, સમાચારો વાંચો, અને આજકાલ તો સૌથી મોટું રમકડું આવી ગયું છે દુનિયાનું,
લોકો કે વ્યસન ના કરો, વ્યસન ના કરો. એક મોટામાં મોટું વ્યસન કયું છે ખબર છે? દુનિયાનું અત્યારે મોટામાં મોટું એડિક્શન શું છે? હરે કૃષ્ણ. વોટ ઇઝ ધ બિગેસ્ટ એડિક્શન ઓફ ધ વર્લ્ડ રાઇટ નાઉ? યસ, બોલો રાકેશ પ્રભુ, બોલો. વોટ ઇઝ ધ બિગેસ્ટ એડિક્શન? યસ, દર્શન ચાવડા પ્રભુ, કાજલ માસ્ટર. ટીવી જોવું ને સમાચાર જોવું એમાં આપણને. અચ્છા, ઓકે. એનાથી પણ મોટું છે. જો ચેટ બોક્સમાં બધાએ લખ્યું છે વોટ્સઅપ. મોબાઈલ મોબાઈલ. ડોક્ટર કાજલ, દર્શન ચાવડા, ડોક્ટર રવિ, ઉજ્જવલ પ્રભુ, જયશ્રી માતાજી, બધાને ક્લિયર છે. પરેશ પ્રભુ, એવરીબડી ઇઝ ક્લિયર. તો મોબાઈલ, યસ. અને મોબાઈલમાં પણ ગેમ્સ. મોબાઈલમાં સૌથી વધારે એડિક્શન છે ને ગેમ્સનું હોય છે. અને ઇટ ઇઝ એક્રોસ ધ એજ લિમિટ્સ. એવું નથી કે નાના છોકરાઓ કે યંગસ્ટર્સ રમે, ઇવન એલ્ડર્સ આર ઓલ્સો યુઝ ટુ ઇટ. અને ગેમ્સનું એટલું જબરદસ્ત એડિક્શન, વન્સ યુ સીટ યુ ફોરગેટ ધ ટાઈમ. તમને ભૂખ લાગી છે તમે ભૂલી જાઓ, તમને ઊંઘ આવે છે તમે ભૂલી જાઓ, તમને બીજા કંઈ કામ છે, તમારી કોઈ જવાબદારીઓ છે તમે ભૂલી જાઓ. બરાબર? તમને કોઈ કાંઈ કીધું હોય કે તમારા ઘરમાં કીધું હોય કે અહીંયા આગળ આ દૂધ ઉભરાય નહીં, એનું ધ્યાન રાખજો, પતી ગયું, મોબાઈલ ચાલુ હોય. That's all. Nothing can happen. So that is the biggest addiction in our life. અને આ બધું જે અને નવું આવા એડિક્શન શોધવામાં આવે છે કે જેથી કરીને આપણે એમાં આપણો સમય, આપણી શક્તિ, આપણા પૈસા, એ બધું એમાં આપણે નાખતા રહીએ. સો ટાઈમ એન્ડ અગેન તમને ખ્યાલ હશે નવા એડિક્શન આવતા જાય. પણ then we are trapped into the biggest painful issue which is birth and death. જબરજસ્ત પેન છે, જબરજસ્ત, રાઈટ? એટલું બધું પેન છે કે મનુષ્યને જન્મતા પહેલા આપણે જોયું હતું બર્થ અગેન ડેથ અગેનમાં કે ઇફ હી ઇઝ ફોર્ચ્યુનેટ હી ગેટ્સ ધ મેમરી ઓફ 100 પ્રીવિયસ બર્થ. પુરાના 100 જન્મોની યાદગીરી ભગવાન આપે છે કે સો દેટ વી રિયલાઇઝ કે નાઉ ઇટ ઇઝ ટુ મચ લેટ, લેટ મી ગો બેક. ભગવાન પણ કહે છે હા મારા છોકરા તું પાછો આવી જાવ. પણ આપણે અગેન એટલું બધું પેન છે જન્મમાં કે આપણે બધું ભૂલી જઈએ છીએ. મયા તતમ ઇદમ સર્વમ જગદ વ્યક્ત મૂર્તિનામ મત સ્થાની સર્વભૂતાની નચા હમતે સ્વવસ્થિત. આ સમગ્ર જગત મારા વડે, મયા તતમ, મારા વડે. ભગવાન કહે છે, જો આપણે બીજું કોઈ ઇન્ટરપ્રિટેશન કરવાની જરૂર નથી. શ્રી કૃષ્ણજી પોતે કહે છે કે મારા વડે, રાઈટ? મયા તતમ, મારા વડે, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે પણ હું તેમનામાં નથી. આપણને આશ્ચર્ય લાગે કે એવું કેવી રીતે? આપણે હમણાં ભગવાન, આપણે તો સાંભળ્યું કે પરમાત્મા તરીકે આપણી અંદર છે, બટ દેટ ઇઝ અ વેરી, યુ કેન સે, પેસિવ પ્રેઝન્ટેશન. કે એ ત્યાં છે, પરમિશન આપે છે, અને ઉપદ્રષ્ટા અને અનુમંતા અને સાક્ષી છે. દેટ્સ ઓલ. He is there in his abode, right? ગોલોક વૃંદાવનમાં સરસ જે બી ભક્તો રેડી થઈ જાય જવા માટે, ત્યાં આગળ એમની જોડે અલગ અલગ 5 ભાવે સરસ લીલાઓ કરતા રહે. બરાબર? વાય હી શુડ કમ હિયર, યુ નો? તો એના ઘણા બધા દાખલા છે. આ કઈ લીલા છે બરાબર ખબર છે તમને કૃષ્ણજીની? હરે કૃષ્ણ. ક્વિકલી ઇફ somebody can tell. ટિક ટિક 1, ટિક ટિક 2, બોલો બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. માટી ખાધી છે ને? માટી ખાધી હતી છે. માટી ખાધી હતી. યસ યસ. સચિન પ્રભુ. બ્રહ્માના દર્શન, બ્રહ્માના દર્શન, બ્રહ્માના દર્શન. માટી ખાધી હતી ને પછી બ્રહ્માંડ પૂરો, બ્રહ્માની બ્રહ્માંડના પૂરા દર્શન. બ્રહ્માંડના દર્શન. દર્શન. હવે તમારામાંથી ઘણા બધા વૃંદાવન ગયા હશે, તો આપણે ગિરી ગોવર્ધનની પરિક્રમા કરીએ તો ત્યાં આગળ બ્રહ્માંડ ઘાટ આવે અને ત્યાં સરસ પગથિયા સાથે યમુનાજીના એમાં ડૂબકી લગાવી શકીએ આપણે. ત્યાં મંદિર છે, મંદિરમાં ત્યાંની માટી આપણને પેક કરીને આપે, રાઈટ? કે અહીંયા કનૈયાએ ખાધી હતી એવું. સો કૃષ્ણજીએ એમના મોંની અંદર આખું બ્રહ્માંડ બતાવ્યું. બરાબર? માતાજીને લોકો કે વિરાટ રૂપના દર્શન કે વિશ્વરૂપના દર્શન કોને કરાવ્યા? યશોદા મૈયાને બ્રહ્માંડ બતાવ્યું છે, બ્રહ્માંડ દર્શન કરાવ્યું છે, રાઈટ? સો ધીસ ઇઝ ભગવાન છે કે મારી અંદર બધું છે પણ હું બધામાં નથી. મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુનાનેન કૌંતેય જગદ વિપરિવર્તતે. મયા અધ્યક્ષેણ, જુઓ, મારા અધ્યક્ષતામાં. અધ્યક્ષ એટલે વોટ યુ સે, પ્રેસિડેન્ટ, ચેરમેન, શું કહો, વોટ એવર, XYZ. તો મયા અધ્યક્ષેણ, લોકો કેટલા બધા લોકો, મતલબ એટલું બધું પ્રભુપાદ તો જબરજસ્ત બોલે, રાસ્કલ્સ એવું કે તમે કે હાઉ કેન યુ સે કે ભગવાન આયા તો એમનું શરીર આપણા જેવું પંચ મહાભૂતનું હતું? હાઉ કેન યુ સે કે એમને સતોગુણ, રજોગુણ, તમોગુણમાં બધા હતા? હાઉ કેન યુ સે કે એમને પણ મૃત્યુ આવ્યું હતું? ઇટ્સ નોટ પોસિબલ. ભગવાન પોતે કહે છે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ,
આપણે બધા પ્રકૃતિની અંદરમાં છીએ. મને સતોગુણ, રજોગુણ, તમોગુણ હેરાન કરી શકે, પણ ભગવાનને હેરાન થોડા કરી શકે. એમના અધ્યક્ષતામાં છે. હી ઇઝ ઓવરઓલ કંટ્રોલર, અને આ વાક્યમાંથી પ્રભુપાદ આગળ એવું પણ સમજાવે છે. ધેટ મીન્સ તમે જે કોઈ પણ ઓફિસમાં કે કોર્પોરેટ કલ્ચરમાં કામ કર્યું હોય તો ઘણીવાર એવું બને કે there is a boss, અને બોસની ઉપર there is a super boss. ઓકે, અને મેની અ ટાઈમ્સ તમને ક્યારેક તમે એવું લાગે કે તમે સાચા છો, તમારા બોસ મે બી હી હેઝ અ ડિફરન્ટ વ્યૂ ઓફ એંગલ. તમે બોસના બોસ, જે સુપર બોસ હોય, અને તમે કહો, અને he also agrees with you કે નહીં, your opinion seems proper. અને પછી જે ઇન્ટરમીડિયેટ બોસ છે, not to bypass or not to harm anybody's position, but he also feels કે okay, boss then it may be right. Hare Krishna, kindly unmute yourself. So આપણે એવું છે, આપણે પ્રકૃતિ જે છે એ આપણા ઇમિડિયેટ બોસ જેવું છે, રાઈટ? આપણે પેલા એક ફોટો જોયો હતો ને, કઠપુતળીની જેમ આપણે નાચી રહ્યા છીએ. પણ if we report to the boss of પ્રકૃતિ, who is Krishna, જો આપણે કૃષ્ણજીને આપણે કહ્યા કે આપણે એમના તાબે થઈએ તો then we can come out. કારણ કે પ્રકૃતિ is in control of Krishna. So if we get in control of Krishna, then automatically we will come out of the control of Prakriti. It's a very natural process. ભગવાન કહે છે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ. બરાબર? એટલે સચરાચરમ એને સંધિ છૂટી પાડો તો ચર અને અચર એટલે જે સ્થિર જીવો, એટલે વનસ્પતિ બધી સ્થિર કહેવાય, એ પોતાની જગ્યાથી હલે નહીં. બરાબર? અને અચર એટલે પ્રાણીઓ, પક્ષીઓ, મનુષ્યો બધા અચરમાં આવે. સૂયતે એટલે જન્મ આપે છે. એટલે મારી અધ્યક્ષતામાં પ્રકૃતિ જે છે એ આ બધાને જન્મ આપે છે. અને હેતુ નારાયણ કૌંતેય જગત વિપરિવર્તતે, વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે, રાઈટ? હું વારંવાર જન્મું છું ને મૃત્યુ પામું છું. એવું કહે છે કે વિધિન પીરિયડ ઓફ લેટ્સ સે 100 years જ્યાં આગળ લોકોનો વસવાટ હોય એ જગ્યા ઉજ્જડ બની જાય, અને બીજી જે જગ્યા ઉજ્જડ હોય ત્યાં વસવાટ થઈ જાય, રાઈટ? વેરી ફ્યુ પ્લેસીસ ઓન ધ વર્લ્ડ વિચ આર ધેર સિન્સ સો મેની યર્સ, આઈ મીન thousands of years. તો આ જે છે એ ભગવાન કે મારી અધ્યક્ષતામાં બધું ચાલી રહ્યું છે. શ્રી કૃષ્ણજીનું સુંદર, શ્યામ સુંદર, દ્વિભુજ મુરલીધર સ્વરૂપ છે એ આપણે જોઈ રહ્યા છીએ. સોરી. અવજાનંતી મામ મૂઢા માનુષીમ તમ આશ્રિતામ પરમ ભાવમ અજાનંતો મમ ભૂત મહેશ્વરમ. ઓ માય ગોડ, જબરજસ્ત શ્લોક છે આ. હે, આપણે મારી જાતને મારા અરીસામાં જોવાની છે, રાઈટ? કે હું આ જે ભગવાન કે છે હું આ પોઝિશનમાં પડવાથી કેવી રીતે બચું. અવજાનંતી મામ મૂઢા, બરાબર? મને જાણતા નથી એવા લોકોને ભગવાને કેવા કીધા છે? લેસ ઇન્ટેલિજન્ટ, ફુલિશ, મૂઢ કીધા છે. અવજાનંતી, જે મને જાણતા નથી. માનુષીમ તનુશ્રિતા, જ્યારે હું મનુષ્ય રૂપે અવતરું, ભગવાન જ્યારે મનુષ્ય બનીને આવે ત્યારે એમની સાથે પણ એવા ઘણા લોકો હતા કે ત્યારે પણ એમને ભગવાન નહોતા માનતા, રાઈટ? પરમ ભાવમ અજાનંતો, એટલે મારો જે પરમ ભાવ છે કે હું મારી જે પ્રકૃતિના અધિષ્ઠાતા તરીકેની મારી જે પોઝિશન છે એને જાણતા નથી. અજાનંતો મમ ભૂત મહેશ્વરમ, હું બધા જ જીવોનો મહેશ્વર સ્વામી છું એ જાણી શકતા નથી. અને એવા લોકો કેવા છે? મૂઢ છે. એટલે હું એ કેટેગરીમાં ના પડું એ મારે બહુ જ જરૂરી છે. હું તો ના પડું, પણ એક એક્સ્ટ્રા જવાબદારી છે આપણી. આપણા કુટુંબીજનો જે છે, આપણા મિત્રો જે છે, આપણા ઓળખીતા જે છે, એને પણ આપણે જેને કહેવાય કે આમાં ન પડવા દઈએ. એમનામાં જો એ જાગે કે કૃષ્ણ પણ એક જેને કહેવાય કે વ્યક્તિ હતા અને મનુષ્ય હતા અને આવ્યા અને જીવ્યા અને મરી ગયા, અને લોકો તો એમ જ ભાવુક થઈને એટલે સેન્ટિમેન્ટલિસ્ટ અથવા ઇમોશનલિસ્ટ આવા બધા વર્ડો વાપરે કે એવા બધા લોકો જે છે એ આ બધું કરે જાય. 11 કરે અને જન્માષ્ટમી કરે અને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શું આમ બેસીને કર્યા કરતા હશે? એના કરતા કંઈક કામ કરો ને કે છાપું બાપું વાંચો તો કંઈ ખબર પડે દુનિયામાં શું ચાલે છે. અને ભાઈ છાપાવાળો છાપું વેચવા માટે લખે છે, રાઈટ? નામાનિષ્ઠા પ્રભુ એવું કહેતા હતા કે સડનલી એમને એક દિવસ એવું લાગ્યું, કારણ કે હી ઇઝ અ પ્રેસિડેન્ટ, સો હી હેઝ ટુ ટેક ન્યૂઝ ફોર ધ ઓલ. એમના મંદિરમાં, ટેમ્પલમાં છાપું ના આવે, મેગેઝિન્સ ના આવે, રાઈટ? બટ હી યુઝ ટુ નો કે શું ચાલી રહ્યું છે. તો કે વન ડે હી ડિસાઇડેડ કે આઈ શુડ સ્ટોપ, કે ઇટ ટેક્સ લોટ ઓફ ટાઈમ, and then he started to do 50 rounds, 50 માળા રોજની, and he did for many years, 50 rounds. આજે 5.5 થી 6 લાખ લોકો એમની જાતે જ હરે કૃષ્ણનો જે આપણું આ
ગીતાના જ્ઞાન યજ્ઞમાં જોડાય, હજારો લોકો મંત્ર કરવા મળે, એ કંઈ એમ બને? જ્યારે પોતે કર્યું હોય એટલું ત્યારે બીજાને કે ત્યારે સફળ થાય, નહીં તો એટલું સફળ થવું બહુ અઘરું છે, રાઈટ? એટલે આપણે આ મૂડ કેટેગરીમાં ના આવીએ તો જ સારું આપણા માટે, ને આપણે ના આવીએ તો બીજાને પણ ન પડવા દઈએ, એ આપણે ખાસ જોવાની જરૂર છે. એટલે ભગવાન આવ્યા ત્યારે મનુષ્ય હતા એવું કોઈ કહે અને આપણે સાંભળી લઈએ અથવા તો આપણે એને ન સમજાવી શકીએ તો ઇટ ઇઝ નોટ રાઈટ, બરાબર? તો ધેન મૂડ કેટેગરી આવી ગઈ. આગળ, મોઘ આશા મોઘ કર્માણો મોઘ જ્ઞાના વિચેતસ રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિ મોહી નિશ્રિતા. કેવી પ્રકૃતિ કીધી? રાક્ષસી અને આસુરી. જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે એ લોકો આવા વિચારો પ્રત્યે આકર્ષાય. મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, સકામ કર્મો, જ્ઞાન સંવર્ધન બધું વ્યર્થ થઈ જાય. તમે વિચારો કે મેં કેટલાય સકામ કર્મો કર્યા હોય કે હું સારું દાન કરું, તપ કરું, પુણ્ય કરું. આપણે એક દાખલો જોયો હતો ને, સૌથી મોટો દાખલો જોયો હતો કે બહુ જ જેને કહેવાય બહુ જ દાન કર્યું ને છતાંય પછી છેવટે એમને બહુ જ ખરાબ ભોગવવું પડ્યું. કયો દાખલો હતો? હરે કૃષ્ણ, ક્વિકલી. યસ, પરેશ પ્રભુ આંગળી ઊંચી કરી છે તમે કે આ પહેલાનો જ છે? હાથ બોલો બોલો. લલિત કુમાર વેદ પ્રભુ બોલી જાઓ. હરે કૃષ્ણ. જેને આવડતું હોય બોલી જાય અથવા ચેટબોક્સમાં લખી દે, ધેન ઓલ્સો ઇટ્સ ઓલ રાઈટ. યસ, શોભા માતાજીએ લખી દીધું ગુજરાતીમાં, હોય એવી પાછું ગુજરાતીમાં ટાઈપ કરતા લાગે છે. નૃગ, રાજા નૃગ, બરાબર? એ રાજા નૃગ જે છે એ યસ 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 એ જે છે ગરોળી બન્યા, બરાબર? કઈ કઈને ગરોળી બનવું પડ્યું. કેટલી ગાયો આપી હતી એમને? જેટલા રેતીના કણ હોય છે અથવા તો વરસાદમાં જેટલી બૂંદ પડે છે. અને ગાયો કેવી રીતે આપતા? શિંગડા ઉપર સોનાની ખરી અને સોનાની એ ચડાવે, ખરી ઉપર ચાંદીના એ ચડાવે, મોતીઓની માળા પહેરાવે. એવી લાખો ગાયો દાનમાં આપ્યા પછી પણ શું બનવું પડ્યું? ગરોળી. કેટલાય વર્ષો સુધી, બરાબર? તો ભગવાન કહે છે મોઘ આશા એટલે ખોટી આશા, બરાબર? મને ખોટી આશાઓ છે જાત જાતની ભોગવવાની. મોઘ કર્માણો, મારા કર્મો ખોટા છે. મને તો એમ જ થાય કે હું દાન કરે જઉં ને, તપ કરે જઉં ને, જ્ઞાન લીધે જઉં ને, યજ્ઞ કરે જઉં ને, આ બધા મારા કર્મ છે, બરાબર? મોઘ જ્ઞાન આ વિચેત છે. અથવા તો આ બધું બી નથી કરતો, મારે તો કમાવું, ખાવું, પીવું, જલસા કરવા. મોઘ જ્ઞાન એટલે જ્ઞાન પણ ખોટું છે. એવા લોકો શેમાં કઈ કેટેગરીમાં મૂક્યા છે ભગવાને? ખાલી રાક્ષસો શિંગડા વાળા હોય એવું નહીં. શિંગડા હોય ને, બે દાંત બહાર આવતા હોય ને, નખ લાંબા લાંબા હોય, મોઢું કાળું હોય ને, વાળ બધા જબરજસ્ત હોય ને, એ જ રાક્ષસ ના કહેવાય. મારી આશા મોઘ હોય, ખોટી હોય, મારા કર્મ ખોટા હોય, મારું જ્ઞાન ખોટું હોય. નોલેજ તો બહુ જબરજસ્ત હોય. મારી પાસે પણ એવા ઘણા બધા સર્કલ્સમાં મારા એવા મિત્રો હોય કે એને જાત જાતનું નોલેજ હોય. કે કોઈ એસ્ટ્રોલોજીમાં જોરદાર હોય તો કોઈ જેને કહેવાય કે આયુર્વેદિક અથવા તો ખાવા પીવાનું શું ને ચહલ પહલ શું એમાં હોશિયાર હોય. તમે એકવાર એની વાણી સાંભળો તો લોકો પ્રભાવિત થઈ જાય. એવી જબરદસ્ત વાણીઓ હોય, બરાબર? પણ અલ્ટિમેટલી ધેટ નોલેજ ઇઝ વોટ? મોઘ જ્ઞાન. કાંઈ કામનું નથી, બરાબર? કારણ કે પ્રકૃતિ કેવી છે? રાક્ષસી ને આસુરી છે. અને એના કારણે બધું જ વ્યર્થ જાય છે. આ ફોટો છે, ખ્યાલ હશે, રાઈટ? શિશુપાલનો. શિશુપાલને ભગવાને માર્યો છે. મહાત્માનસ્તુ મામ પાર્થ. હવે સારા માણસોની વાત કરે છે. પેલા આસુર અને રાક્ષસોની વાત કરી. મહાત્માનસ્તુ મામ પાર્થ દેવીમ પ્રકૃતિમાં આશ્રિતા ભજન્ત્ય અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ. જુઓ, આ બધું ભગવાન જ કહે છે. મહાત્માનસ્તુ એમને ભગવાને પેલા કીધા કે જે મહાત્મા એટલે સારા માણસ છે. બીજું દૈવીમ પ્રકૃતિ, એમની પ્રકૃતિ કેવી હોય છે? દૈવી એટલે સારી પ્રકૃતિ હોય છે. પણ શું કરતા હોય છે? ભજન્ત્ય. ભજન્ત્ય શબ્દ જ્યારે પણ આવે, પ્રભુપાદે એના ડેફિનેશનમાં કીધેલું છે ભક્તિમય સેવા, ડિવોશનલ સર્વિસ. પ્રભુપાદે ક્યાંય એકલો ડિવોશન શબ્દ વાપર્યો નથી, એકલો ભક્તિ શબ્દ વાપર્યો નથી. પ્રભુપાદ બહુ જ ક્લિયરલી કહે છે સેવા, સેવા અને સેવા. એ શબ્દ કહેવાનો કેમ મતલબ છે એમને? પહેલું તો એ કે જ્યારે પણ સેવા હોય ત્યારે ત્રણ વસ્તુ હાજર હોય. સેવક, જેની સેવા થતી હોય એ, અને સેવા કરવાની પ્રોસેસ અથવા પદ્ધતિ. ત્રણ વસ્તુ હોય હંમેશા. નહીં તો ખાલી ભક્તિ કહીને ઘણા લોકો જ્ઞાનના રવાડે ચડાવી દે કે બ્રહ્મની સાથે વિલીન થઈ જાઓ, બરાબર? ધેટ ઇઝ નોટ ભક્તિ સેવા. ભક્તિમય સેવા એટલે ત્રણ વસ્તુની હાજરી હોવી જ જોઈએ. આપણે હંમેશા રહેવું જોઈએ. વેધર મારું આ શરીર રહે કે નહીં, પણ મારે હંમેશા રહેવું જોઈએ. ભગવાન હંમેશા રહેવા જોઈએ. અને મારી ભગવાન સાથેની જે સેવા હોય એ હંમેશા રહેવી જોઈએ, રાઈટ? મારી ભાવના અને મારી સેવા. તો ભજન્ત્ય અનન્ય મનસો, અનન્ય મનથી આપણે હંમેશા જયારે ભગવાનની ભક્તિ કરીએ, ભક્તિમય સેવા કરીએ, ત્યારે જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ. એ મને કેવા? આદિ અને અવ્યયમ. આદિ એટલે પૂરા, સૌથી જૂના, એમની પહેલા કાંઈ નહોતું, બરાબર? અને અવ્યયમ કે એમનો ક્યારેય વિનાશ નથી થવાનો એવા.
આપણું તો શરીર વિનાશ થઈ જાય, બરાબર, એક પછી બીજા પછી ત્રીજું. એમનું શરીર, એમનો આત્મા બધું એક જ છે, એટલે એ ક્યારેય વિનાશ થતું નથી. હી ઇઝ એઝ ઇટ ઇઝ સિન્સ સ્ટાર્ટ, બરાબર. તો એમને જાણવા હોય તો ભજન તે અનન્ય મનસો. ભગવાન પોતે કહે છે, ભગવાન એવું નહીં કહેતા કે યોગીનો અનન્ય મનસો કે જ્ઞાનીનો અનન્ય મનસો, કર્મીનો અનન્ય મનસો. ભગવાને ક્યાંય નથી બોલ્યા. ભજન તે અનન્ય મનસો. ભગવાનની ભક્તિમય સેવા કરવી જોઈએ. પછી જો આપણે ભગવાનના જેને કહેવાય સાગીર્દ બની શકીએ, પાર્ષદ બની શકીએ, તો જેવી રીતે અર્જુનને ભગવાને જ્ઞાન આપ્યું, અથવા તો યશોદા મૈયા અને બલરામજીને ગોપ બાળો સાથે જેવી રીતે આનંદ કર્યો, એવી રીતે આનંદ કરવા મળે. માધવેન્દ્રપુરી એક મહાન ભક્ત હતા, અને એમની ઘટના આપણે ઇફ ટાઈમ પરમિટ્સ then we'll see tomorrow. સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દૃઢવ્રતા નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. આ મહાત્માઓ સતતમ કીર્તયંતોમાં, હંમેશા કીર્તન ચાલુ હોય, બરાબર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. યતંતશ્ચ દૃઢવ્રતા એટલે એકદમ ફિક્સ, મારે માળા કરવાની છે એટલે કરવાની જ છે, બરાબર. સવારના કાંઈ પણ થઈ જાય, હું માળા કર્યા પછી જ સંસારનું કામ હાથમાં લઉં, ધેટ ફિક્સ. અથવા તો ભગવાનને જમાડ્યા વગર ન ખાવું તે ન જ ખાવું, મારે કંઈ નહીં તો છેવટે આજે ઘરમાં ધરાવાય એવું નથી, તો આજે હું થોડુંક ડ્રાયફ્રૂટ કે થોડી સાકર કે થોડું દૂધ, તુલસી દળ કાંઈક હું ધરાવું, પછી જ હું ખાવાનું ખાઉં. એવા દ્રઢ વ્રત રહેવું જોઈએ. યતંતશ્ચ દૃઢવ્રતા કે મારે, તમે બધા છો, જેવી રીતે આપણે કાલે વાત થઈ હતી, જે 7મા અધ્યાય સુધી આવ્યું તેમ વેદ પ્રભુએ યાદ કરાવ્યું. જનરલી 18 ડેઝ સુધી એમને એ ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય એમનામાં હોય છે. ભગવાન એટલી કૃપા કરે છે. તો એવું દ્રઢ વ્રત કે ના, મારે કરવું જ છે, મારે ક્વિઝ એટેન્ડ કરવાની છે. નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા. જો ફરીથી ભક્ત્યા શબ્દ યુઝ કર્યો કે એ ભક્તો કેવા હોય છે, મને નમસ્કાર કરે છે. આપણને એવું લાગે ભગવાનને ઈગો છે, ભગવાનને નમસ્કાર જોઈએ છે. ના, ભગવાન આપણા માટે કહે છે નમસ્કાર કરીશ તો મારા કર્મોનો નાશ થવાનો છે, બરાબર. નમસ્કાર કરીશ તો મારી ભક્તિ, મારી શ્રદ્ધા વધવાની છે. ધેટ્સ વાય નિત્ય યુક્તા ઉપાસતે, એટલે હંમેશા મારી ઉપાસના કરે છે. તેતમ ભક્ત્યા સ્વર્ગલોકમ વિશાલમ ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ એવમ ત્રયો ધર્મ અનુપ્રપન્ના ગતા ગત કામ કામાલભંતે. એટલે જે લોકો બહુ પુણ્ય ને બધું કરીને જયારે સ્વર્ગમાં જાય છે, કારણ કે બહુ જ પુણ્ય કરે ને તો એમને સ્વર્ગ અથવા ઉચ્ચ લોક જે છે પૃથ્વીની ઉપરના, ઇવન સત્યલોક સુધી એમને રહેવા મળે. પણ જયારે પુણ્ય પૂરું થાય, વિઝા પૂરો થઈ ગયો એટલે પાછા આવવું જ પડે. પુણ્ય પૂરા થાય એટલે એમને શું કે છે, ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ. આપણે તમે આ વાંચશો ભાવાર્થમાં તો પ્રભુપાદ એમાં ફર્ધર ડિટેલમાં સમજાવે છે. then they have to become cloud, વાદળા બને. વાદળાના જ્યારે પાણી પડે તો પાણીમાંથી નીચે જમીનમાં આવે, અનાજમાં જાય, અન્ન જે બને એમાં જાય. એ અન્ન જ્યારે પ્રાણીના શરીરમાં જાય ત્યારે એમાંથી વીર્ય બને, અને વીર્યમાંથી એ પછી નવો જીવ જે ઉત્પન્ન થાય. એટલે then he has to come back, he has to fall. લોકોને એવું લાગે પડે એટલે કેવી રીતે, આમ ઉપરથી પડે તો આપણે તો અહીંયા 10 ફૂટથી પડીએ તો મરી જઈએ. નહીં, that is a process. It's a pure scientific process which my science has not evolved yet. મારું વિજ્ઞાન હજી એટલું વિકાસ નથી પામ્યું, મને એ બધું નથી સમજી શકતું. That's all right. But sciences, આપણું જે ટોપ સાયન્સ છે, સ્પિરિચ્યુઅલ સાયન્સ, ઇટ સેઝ સો. અને પછી શું છે, ગતાગતમ કામ કામા લભંતે. ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે અને નિરંતર જન્મ અને મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. તો આ એક જાયન્ટ વ્હીલ છે, રાઈટ. મેં પુણ્ય કર્યા ઉચ્ચ લોકમાં ગયો, થોડીક ટાઈમ ત્યાં આગળ રહ્યો, પાછું નીચે, એટલે ચાલ્યા જ કરે છે. અને હવે આ LIC શ્લોકા કહે છે, LIC ના એડમાં આવે છે. એટલે અનન્યાસ ચિંતયંતો મામ, એટલે અનન્ય ભાવથી જે મારી ચિંતન કરે છે, મારું એ જના પર્યુપાસતે, મારી જે ઉપાસના કરે છે, તે સામ નિત્યા અભિયુક્તાનામ યોગં ક્ષેમં વહામ્યહમ. યોગ એટલે જે ના હોય એની પ્રાપ્તિ કરાવે આપણને. યોગ એટલે જોડાવું, મળવું. મારી પાસે જે નથી, મારી પાસે કંઈક ખૂટે છે, એનું ભગવાન પ્રાપ્તિ કરાવે. ક્ષેમમ એટલે કે જે છે એની રક્ષા કરે છે. લાઈક અહીંયા આગળ ફોટો છે, પ્રહલાદ મહારાજની રક્ષા કરવા માટે ભગવાન ખુદ શ્રી નરસિંહદેવ બનીને આવ્યા. માયાપુરમાં નરસિંહદેવનું જબરજસ્ત મંદિર છે, જોરદાર. તો ક્ષેમ એટલે રક્ષણ કરવા માટે ભગવાન આવે છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, યાદ રાખવા લાયક શ્લોક છે. જીવનમાં જયારે કંઈક તકલીફ હોય ને તો યાદ કરી શકાય એવો છે. અનન્યાસ ચિંતયંતોમાં, અનન્ય રીતે યાદ કરવાના ભગવાનને, અને પર્યુપાસતે, ઉપાસના કરવાની.
તો તેષામ નિત્ય અભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. પ્રભુપાદને એટેક આવ્યા 2 વાર અહીંથી જલદૂતમાં જતા હતા અને ભગવાને કીધું હું તમારા હાથની કઠપૂતળી છું. સડનલી આખું તોફાન શાંત થઈ ગયું દરિયાનું. ઈ ગોટ સેવ, રાઈટ. ફરીથી પણ એમની તબિયત બગડી હતી, બટ ધેન એમનું કાર્ય બાકી હતું અને then he was saved. So many examples, so many. કૃષ્ણ સુદામાની લીલા તો બધાને ખબર છે એટલે વાત કરવાની જરૂર નથી. યે અપ્ય અન્ય દેવતા ભક્તા યજંતે શ્રદ્ધયાન્વિતા તે અપી મામેવ કૌંતેય યજંત્ય અવિધિ પૂર્વકમ. જો ભગવાન પોતે સમજાવે છે, આપણે આપણું કશું જ આમાં મીઠું મરચું એડ કરવાનું નથી. અવિધિ પૂર્વકમ અન્ય દેવતા ભક્તા, અન્ય દેવો દેવી દેવતાઓની જે પૂજા કરે છે ભગવાન શું કહે છે? એ મારી જ પૂજા છે, પણ કેવી છે? પરોક્ષ રીતે, અવિધિપૂર્વકમ. અવિધિપૂર્વકમ એટલે કેવી રીતે? તમને એક ઉદાહરણ આપું તો મને અહીંયા આગળ રાઈટ હેન્ડ સાઈડ ડ્રાઈવ ફાવે છે. હું યુએસમાં જઉં અને પછી સમહાઉ હું ચાલુ કરું લેફ્ટ હેન્ડ સાઈડ, તો મને બી ઇનકન્વીનિયન્સી પડે, પણ સમહાઉ હું કંઈક ચલાવતો હોઉં ગમે તેમ, બરાબર. તો ઇટ ઇઝ નોટ, આઈ હેવ નોટ ટેકન ટ્રેનિંગ, આઈ હેવ નોટ પાસ ધ એક્ઝામ, પણ ગમે તેમ મારી મરજી પ્રમાણે ચલાવું છું. અને કાર પણ એવી હાઈફાઈ હોય, એમાં અમુક ફંક્શન્સ એવા હોય કે જે મને ખબર ના હોય, અને સ્ટીલ આઈ ડુ. કાર તો ચાલવાની છે, કારમાં એન્જિન છે, બરાબર, એને તમે ઇગ્નિશન આપો એટલે ચાલવાની છે, બટ ઇટ ઇઝ નોટ, ઇટ ઇઝ નોટ ફોર્મલ વે. ભગવાનની દેવી દેવતાઓની પૂજા છે એ શું છે? ભગવાન કે છે મારી જ પૂજા છે. તે અપી મામેવ કૌંતે, મામેવ મારી જ પૂજા છે, પણ યજંત્ય અવિધિપૂર્વકમ. હું લક્ષ્મીજીની પૂજા કરું તો બહુ ધન જોઈએ છે મારે તો પેલું શ્રી યંત્ર રાખવાનું, મારે લક્ષ્મીજીની પૂજા કરવાની, લક્ષ્મીજીનો હોમ કરવાનો, જે આ બધું કરતા હોય એના પ્રત્યે આપણે બિલકુલ જેને કહેવાય કે એમને નીચા કે એમને અપરાધી કે એમને એવું નથી માનવાનું, પણ યસ અજ્ઞાની જરૂર કહી શકાય, કારણ કે ભગવાન પોતે કહે છે, રાઈટ, કે એ જે છે એ શું કેવા છે? અવિધિપૂર્વકમ, અપરોક્ષ રીતે કરે છે. ભગવાને આ બધા મિનિસ્ટર રાખેલા છે, બરાબર. આપણે એક દાખલો જોયો હતો કે મુંબઈના દરિયા કિનારે એક મલ્ટીનેશનલ કંપનીની મીટિંગ રાખે છે, તો મેઇન બોસ ને બીજા 10 જણા ત્યાં આગળ ડિસ્કસ કરતા હોય છે સવારમાં. એક જે ભિખારીનો છોકરો હોય છે, બહુ ઇન્ટેલિજન્ટ હોય છે, એને ખબર છે કે કેવી રીતે પૈસા મળશે. એ સીધો જઈને વચ્ચે પેલો સૂટ વાળો હોય છે ને એનો સૂટ ખેંચે છે કે પૈસા આપો. પેલાને લાગ્યું કે હવે આને નહીં છૂટો કરીએ ને તો ટાઈમ બગડશે, એટલે એના સબોર્ડિનેટને કહે છે કે ભાઈ આને કંઈક આપી દે. પેલો ખિસ્સામાંથી 100ની નોટ કાઢીને આપી દે છે, રાઈટ. એટલે બટ ધેન કોને પકડવા એ ખબર હોવી જોઈએ ને. વી મસ્ટ નો હુ ઇઝ ધ મોસ્ટ પાવરફુલ. પણ લોકોને આજકાલ એ ખબર નથી. જાત જાતના નવા દેવી દેવતા પણ જામે નીકળે છે વર્ષે, પણ અને જે જૂના છે એ પણ છે, તો એમની અવિધિપૂર્વકની પૂજા કરે છે. યાંતિ દેવ વ્રતા દેવા પિતૃ યાંતિ પૃથ્રુવતા ભૂતાની યાંતિ ભૂતેજ્યા યાંતિ મધ્યાજીનો અપીમામ. કે દેવોને પૂજે, બહુ જ પૂજા કરે દેવોની, તો દેવલોકમાં જાય, બરાબર. જાત જાતના દેવલોક છે, ત્યાં આગળ જવા મળે, બહુ જબરદસ્ત રીતે પૂજા કરે તો, રાઈટ. પિતૃયાંતિ પિતૃવ્રતા, બહુ જ પિતૃઓનું જેને કહેવાય યજન પૂજન ને જાત જાતનું કરે તો પિતૃલોકમાં જવા મળે. ભૂતાની યાંતિ ભૂતેજ્ય, ભૂતોની પૂજા કરે તો ભૂતલોકમાં જાય. યાંતિ મધ્યાજીનો અપીમામ, મારી પૂજા કરે તો ભગવાનનું ધામ. અને ભગવાનના ધામમાં ને બીજા દેવલોકોના ધામમાં શું ફેર છે ભાઈ? કોણ કહેશે ક્વિકલી? વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન દેવલોક ઓર પિતૃલોક ઓર વોટ એવર? જે ઉચ્ચ લોક અને બીજા જે વૈકુંઠ ધામ કે ભગવાનનું દેવલોક વૃંદાવન ધામ છે, એમાં શું ડિફરન્સ છે? બોલીને કહેવાનું, આ વખતે લખવાનું નહીં. આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. બોલો પરેશ પ્રભુ. હરે કૃષ્ણ. ટિક 1, ટિક 2, ટિક 3, ટિક 4, ટિક 5. રાકેશ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો. 1, ટિક 2, ટિક 3, ટિક 4, ટિક 5. મનન પ્રભુ. બોલો. અરે હું બોલું છું એ તમને નથી સંભળાતું કે તમે બોલી નથી શકતા? મને તો એ જ નહીં ખબર પડતી. બોલો દીપ્તિ માતાજી, તમે બોલો. હરે કૃષ્ણ. કોઈ અનમ્યુટ નથી કરી શકતું? લલિત કુમાર પ્રભુ, તમે અનમ્યુટ કરી શકો છો? હરે કૃષ્ણ. આવું કેમ થાય છે? સેટિંગ્સમાં તો એમનું એમ જ છે. યુ કેન અનમ્યુટ યોર સેલ્ફ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. બોલો. બીજા બધા લોકો નાશવત છે એટલે નાશ થાય છે જ્યારે,
પ્રલય આવે છે પણ ભગવાનનો લોક નાશ નથી પામતો. હરી બોલ, બહુ સરસ. થેન્ક યુ રાકેશ પ્રભુ, થેન્ક યુ. થેન્ક યુ વેરી મચ. યસ, તો ભગવાનનું લોકમાં જ્યારે આપણને જોવા મળે તો કેવું છે, unmute રાખો, please. ભગવાનના લોકમાં જ્યારે જોવા મળે ત્યારે એનો જે સૌથી મોટો ફાયદો શું છે? સૌથી મોટો ફાયદો એ છે કે ત્યાં આગળ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી બચી જવાનું. અને ત્યાં શરીર મળશે. બીજો ફાયદો, ત્યાં જે શરીર મળશે કેવું હશે? ભગવાનના જેવું શરીર આપણને મળે, સત ચિત્ત અને આનંદ વાળું. સત એટલે હંમેશા શાશ્વત શરીર મળે, રાઈટ? યુવાન, ક્યારેય એમાં વૃદ્ધાવક ના આવે એવું. પછી ચિત્ત એટલે પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચર ત્રણેયનું જ્ઞાન હોય એવું આપણને આપણું બોડી હોય. અને ત્રીજું બ્લિસફુલ, હંમેશા આનંદ, ઓલવેઝ ચીયરફુલ. હંમેશા દિલમાં એટલો આનંદ હોય કે પછી બહાર આહાર, નિંદ્રા, સ્વરક્ષણ અને મૈથુનમાં આનંદ શોધવાની જરૂર ના પડે. એટલો બધો આનંદ ભગવાન પોતે એમની સેવામાં આપે આપણને કે આપણને બીજે ક્યાંય આનંદની જરૂર જ ન પડે. એટલે એવું શરીર મળે તો આપણે એ ધ્યાનમાં જ જવું જોઈએ ને. મારે શું કામ ઇન બિટવીન લેવલમાં ક્યાંય જવાની આશા રાખવી જોઈએ? વાય આઈ શુડ પ્લાન ટુ ગો ટુ ઇન્દ્રલોક, રાઈટ? વાય આઈ ટુ પ્લાન ટુ ગો ટુ બ્રહ્મલોક? નો. ધ્રુવ મહારાજે તપસ્યા કરી, ભગવાને એમના માટે સ્પેશિયલ ધ્રુવલોક બની આપ્યું, વૈકુંઠ, જ્યાં ભગવાન ખુદ ત્યાં આગળ છે. હા, તો આપણે એમની તપસ્યા કરીને એમના ધામમાં જવું જોઈએ. હવે ભગવાન કહે છે કે શું શું ગ્રહણ કરે છે, ભગવાનને શું શું ધરાવો તો એ સ્વીકાર કરે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદ અહમ ભક્ત્યુપયત મસ્નામી પ્રયતાત્મન. જે મને ભક્તિપૂર્વક પર્ણ, પુષ્પ, ફળ કે જળ આપે છે તેનો હું સ્વીકાર કરું છું. ભગવાન સામેથી કહે છે. તોયમ એટલે જળ અથવા દૂધ. જો અહીંયા જે ફળવાળી છે, ભગવાનને ફળ આપે છે, ભગવાન એનું છાબડું આખી એનાથી ભરી દે છે. ઇસ્કોનમાં જુઓ, અહીંયા આગળ ભક્ત ધરાવે છે. અહીંયા આગળ એવું કે ઇસ્કોનમાં તમે જુઓ તો એટલી જબરદસ્ત જે હોય કે ભગવાન માટે તૈયારી થતી હોય ખાવાનું બનાવવાની. રાધા કૃષ્ણ હોય, નામનિષ્ઠ પ્રભુ કહેતા હતા, એમને ત્યાં રાધા ગોવિંદ છે તો લગભગ 8 માણસ, એટલે કે 8 બ્રહ્મચારી કે જે બી સંન્યાસી સેવકો છે, એ ફૂલ ડે એમાં જ ઓર્ગેનાઇઝ રહે. ફૂલ ડે સવારના ઉઠે ને જ્યારે એમને ઉઠાડે 4:30 મંગલ આરતીમાં, ત્યારે પણ એમને ગરમ ગરમ ખીર કે એવું કંઈ ધરાવવું પડે, રાઈટ? બીકોઝ ઇટ્સ અ લાઈવ. આપણને એવું લાગે કે શું છે ભાઈ, આપણા ઘરે નાનું છોકરું હોય, ઉઠે એવું તરત કેવું ભૂખ્યું થઈ જાય છે, રાઈટ? રાધા કૃષ્ણ સાક્ષાત, એટલે જ્યારે આપણે જોઈએ રાધા ગોવિંદના દર્શન, કેમ આપણને તરત પ્રેરણા મળે? એમને આવિર્ભાવ થાય છે ને એમનો. એમાં આખો દિવસ એમની પાછળ લોકો લાગ્યા રહે છે. એ પ્રભુપાદ એવું કે છે, કોઈ એમ સમજે કે આ ઈંટના ભગવાન છે, પથ્થરના ભગવાન છે, કે લાકડાના ભગવાન છે, કે ફોટામાં દોરેલા છે, ખાલી પેલા કલર છે, પેન્ટ છે, દે આર ફૂલિશ. એમ કે છે કે ભગવાન સાક્ષાત આવે છે ફોટામાં, ભગવાન સાક્ષાત આવે છે મૂર્તિમાં. અને એમને આપણે આપીએ તો કે ખાલી તો થતું નથી, શું ખાય છે કે તમારી બધાની ખાલી ભ્રમણા ઘેલછા છે આ તો બધી, એવું કે. પણ પ્રભુપાદ કે છે પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આઈ થિંક ઈસોપ્સની છે. તો એમાં કહેવામાં આવે છે કે ભગવાનનું કામ કેવું છે? ભગવાન એમના સ્વરૂપમાંથી આટલા બધા સ્વરૂપ કાઢે છે, બરાબર? બલરામજી કાઢે ને પછી શંકરસન ને વાસુદેવ ને અનિરુદ્ધ ને ઓલ, અને પછી ફરી શંકરસનમાંથી ફરીથી આગળ એ જ પ્રમાણે, અને પછી મહાવિષ્ણુ ને એ રીતે આખી સૃષ્ટિ કાઢે છે દરેકના શરીરમાં પરમાત્મા તરીકે. છતાં બી ઓરિજિનલ ભગવાન એમને એમ જ છે. મારી થાળીમાં મૂકેલું જે છે ભગવાન ખાલી એમની દ્રષ્ટિથી ગ્રહણ કરે છે. પણ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદ છે, પૂર્ણમાંથી પૂર્ણ માઇનસ થાય ને તો બી પૂર્ણ જ રહે. આપણે તો હજી એ સરવાળો બાદબાકી આપણે શીખ્યા જ નથી, રાઈટ? 1 - 1 = 0. આપણે તો હજી એ જ લેવલ પર છીએ. હજી આપણું સાયન્સ, આપણું જયારે કોઈ ભક્તની કૃપા થાય તો મને આગળનો ખબર પડે કે 1 - 1 = also 1, રાઈટ? પૂર્ણમાંથી પૂર્ણ જાય તો પણ 1. એટલે ભગવાન જોવે છે ને ખાય છે, સાક્ષાત ભગવાન ખાય છે, બરાબર? આપણે માધવેન્દ્રપુરીનો જ દાખલો છે, અથવા તો બીજા પણ અમુક દાખલા છે. અત્યારે સમયની એના કારણે આપણે આજે નહીં લઈએ, પણ ભગવાન જમે છે, સાક્ષાત સાચી વાત છે. એટલે જરૂર એમને જમાડવાનું. શું જમાડવાનું? પત્રમ પુષ્પમ ફલમ તો. એમ આપણું જે ધાન્ય હોય એ જમાડી શકાય. તમે એમાં કોઈ પણ જેને કહેવાય ડુંગળી, લસણ કે એવું બધું ન નાખવું જોઈએ. અને તમે એમના માટે બનાવો અને તમે એમને ધરાવો તો ભગવાન પ્રેમથી આપણે કરીએ તો ભગવાન જરૂર ગ્રહણ કરે છે. 4 વસ્તુઓ ભગવાને ધરાઈ શકાય. આ પહેલું ઝાડ છે, બધાને ખબર છે શેનું છે ભાઈ? આ છોડ કયો છે? હરે કૃષ્ણ. હવે મેં ચેટબોક્સ હું છેલ્લે ખોલીશ, કારણ કે ઇટ ઇઝ ઓલરેડી ટાઈમ આઉટ. સો એનીવે, નોબડી ઇઝ ટેલિંગ. તુલસી છે,
પછી પુષ્પ, ભગવાનને પુષ્પ ચડાવી શકાય, બરાબર. મારા ઘરે 4-5 છોડ વાયા હોય તો રોજ કંઈકમાં કંઈક તો ફૂલ આવે, ફૂલવાળો આપવા આવે કે ના આવે, કે હું લેવા જઉં કે ના જવું એ તો આવે. ફળ બધા જ ભગવાનને ધરાવી શકાય. અને તોયમ એટલે કે જળ તો ધરાવી જ શકાય. કયા કયા ભક્તોએ ધરાવ્યું? સુદામા ખબર છે, આટલા પૌવા લઈને ગયા હતા, પણ ભગવાને ખાધા. એક ફાકડો ખાધો ને ત્યાં આગળ મહેલ બની ગયો, બીજો ફાકડો ખાધો ને ત્યાં આગળ મોટા ધનથી ભરાઈ ગયો આખો મહેલ, ત્રીજો ફાકડો ખાધો ને બીજી બધી જેને કહેવાય કે સેવકોને બધી સંપત્તિ આવી ગઈ. તો એવી રીતે તો પ્રેમથી જે કંઈ પણ આપે છે. સબરી જે છે એના ગુરુએ કીધું હતું કે તને એક દિવસ રામ ભગવાન દર્શન આપશે. આખી જિંદગી બોર ભેગા કરે એને, અને પાછા કેવી રીતે પ્રેમ કેટલો કે ભગવાનને ખાટું ન આવવું જોઈએ એટલે ચાખીને રાખે, બરાબર, કે ગળ્યું હોય તો જ રાખે. લક્ષ્મણજીને એવું થાય કે આ બુદ્ધિ છે એની તો બુદ્ધિ જે છે એ ભ્રમ થઈ ગઈ છે, રાઈટ. ખુદ ભગવાનને કઈ હેઠા ખવડાવે છે, પણ ભગવાન તો બહુ પ્રેમથી ખાધા, રાઈટ. પછી આ પેલો શું નામ, ગજાનન છે કે જે ફૂલ આપે છે ભગવાને, અને ભગવાને ગ્રહણ કર્યું, રાઈટ. સો જે પણ ભક્તો પ્રેમથી આપે છે ભગવાન ચોક્કસ ગ્રહણ કરે છે. પ્રસાદમ શું છે? ભગવાનને ધરાવો પછી જે ભોગ લગાવ્યો હોય એ પ્રસાદ બની જાય. નાના આગળની એક સ્ટોરી, આપણે નારદજીની સ્ટોરી ખબર નહીં વાત થઈ આ બેચમાં થઈ છે કે નહીં. નારદજીએ ભક્તોએ લીધેલો પ્રસાદ ખાધો, એમની અનુમતિથી, એમને એમ નહીં કે હું તમારો પ્રસાદ લઉં, અને એમને હા પાડી, એ મહાપ્રસાદ થઈ જાય. ભગવાનનો પ્રસાદ જો ભક્તોએ લીધેલો હોય ને એ પ્રસાદ આપણને મળે, બહુ રેર છે, તો મહાપ્રસાદ થઈ જાય. તો એ પ્રસાદ આપણે લઈએ તો એવું કે છે આપણા માઇન્ડના જે ફાઇનર ટિશ્યુઝ છે ને, કે જેમાં સ્પિરિચ્યુઆલિટી, પ્યુરિફિકેશન, એ બધું જે આપણું ડેવલપ થાય એમાં થાય. અને તો આપણને થોડી શ્રદ્ધા આવે, તો મને એવી ઈચ્છા થાય કે હું હરે કૃષ્ણનો જપ કરું, તો મને એવી ઈચ્છા થાય કે હું ભગવાનનું જે પ્રભુપાદની બુક્સ છે એ વાંચું, તો મને એવી ઈચ્છા થાય કે હું શ્રી ભગવદ્ ગીતાના ક્લાસમાં જવું, ફીસ ભરવું, સેવા આપું, જાત જાતની ઈચ્છા થાય. તો ઇસ્કોનના જે સંસ્થાપક છે શ્રીલા પ્રભુપાદ, એ કહે છે કે ભગવાન જે છે શ્રી કૃષ્ણ એ બિન ભક્તના હાથમાંથી કંઈ પણ સ્વીકારતા નથી. એટલે કોઈ ભક્ત ના હોય ને એમ કે લો આમ તમને સોનાના મુગટ બનાવી દઉં, તો ભગવાન એને સ્વીકાર ના કરે, બરાબર. શું કામ? એમને કોઈ ભૂખ નથી, એ તો બધા જ ઐશ્વર્યના સ્વામી છે, શું કામ એમને સ્વીકાર કરવો જોઈએ? એમને કોઈ ખોરાકની જરૂર છે? ના, એમને જરૂર નથી. એ તો પ્રેમ સ્વીકારે છે, ભક્તિ સ્વીકારે છે, બસ એ જ મુદ્દો છે. તેથી વ્યક્તિએ ભક્ત બનવું પડશે. આપણા મનને શુદ્ધ કરવા માટે, ભક્તિને આગળ વધવા માટે, મગજમાં ફાઇનર સ્પિરિચ્યુઅલ ટિશ્યુઝ ડેવલપ કરવા માટે આની જરૂર છે. યત કરોસી યત સ્નાસી યત જુહોસી દદાસી યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણ. જે કંઈ પણ ખાય, જે કંઈ પણ કરે, જે કંઈ પણ દાન આપે, જે કંઈ પણ તપસ્યા કરે, બધું મને અર્પણ કરો. એટલે ભગવાન સામેથી કહે છે, બરાબર. અને છતાંય આપણે એવું માનીએ કે એ તો કોઈ બીજા કૃષ્ણ હતા, અથવા તો એ જે કંઈ પણ વાત કરે છે અર્જુન માટે કરે છે, મારા માટે નથી કરતા. ના, યત કરોસી, હું આખો દિવસ મહેનત કરીને ધન લાવું છું ને હું એવું માનું કે આ મારી મહેનતનું ધન છે. આનો એક દાખલો છે, એક ખેડૂતે મસ્ત આંબો આવ્યો અને કેટલા વર્ષો પછી કેરી આવી, તો કે આ બધી મારા મહેનતની કેરી છે. ભગવાન કે ભાઈ મને ધરાવ. ના ના, કે હું નહીં ધરાવું, કે બધું મેં જ કર્યું, તમે શું કર્યું? ભગવાન કે આ જમીન કોને બનાવી, બીજ કોને બનાવ્યું, પાણી કોને બનાવ્યું, બરાબર, સૂર્યપ્રકાશ કોને બનાવ્યો? આ કશું ના હોત તો તું શું કરે? સો આપણું એફર્ટ શું છે? જસ્ટ એક મૂકીએ આપણે, એની ધ્યાન રાખીએ. નોટ ધેટ, બધું જ મને અર્પણ કરો. ભગવાન એવું કે છે, મારો પગાર આવે તો મારે પહેલા ભગવાનને અર્પણ કરવો પડે, પછી એમાંથી લઉં કે ભગવાન આ મારા ઘરના ચલન માટે આટલું જોઈએ છે, બરાબર, અને આટલું મારે ફ્યુચર માટે જોઈએ છે, બાકીનું જે છે ભગવાન માટે, રાઈટ, લાઈક ધેટ. એટલે અને આપણને ઇટ્સ ઓલ ભગવાનને કાંઈ જરૂર નથી, હી ડઝન્ટ નીડ, પણ દેટ ઇઝ માય પ્યોરિફિકેશન, રાઈટ. તમે 1 રૂપિયો મૂકો કે 1 કરોડ મૂકો, ઇટ ઓલ ઇક્વલ્સ. વોટ મારામાં પ્રેમ કેટલો છે ભગવાન એ જોવે છે. તપ કરો, જેટલું બી તપ કરો, તમે ઉપવાસ કરો, ભગવાનને અર્પણ. કૃષ્ણ અર્પણમસ્તુ. તમારે ત્યાં કોઈ દાન લેવા આવ્યો છે, કોઈ ભણેલો વેદ ભણેલો વ્યક્તિ હોય તો હંમેશા બધું લઈ લીધા પછી પેલો સંકલ્પ મુકાયા પછી શું કે કૃષ્ણાર્પણમસ્તુ. દાન કરો તો કોને અર્પણ કરવાનું? એમને અર્પણ કરવાનું, બરાબર. 11નો ઉપવાસ કોને અર્પણ કરવાનો? એમને અર્પણ કરવાનું. સમો અહમ સર્વભૂતેષુ ન મે દ્વેષ્યોસ્તિ ન પ્રિય યે ભજન્તિ તુ મામ ભક્ત્યા મયિ તેષુ ચાપ્યહમ. હું કોઈનો દ્વેષ નથી કરતો કે કોઈનો પક્ષપાત નથી કરતો. લોકોને એવું લાગે કે ભગવાન બહુ પક્ષપાતી છે, જે ધરાવે ને જે નામ લે એનું જ વિચારે છે. ભગવાન કે ના ભાઈ, મારે તો 5 આંગળી સરખી, બરાબર, કોઈ પણ આંગળીને વાગે તો મને એટલું જ દુઃખ થાય. પણ ભગવાન કે છે કે પણ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે, યે ભજન્તિ તુ મામ ભક્ત્યા મયિ તેષુ ચાપ્ય અહમ. એ મારામાં અસ્તિત્વ અને હું એનો અસ્તિત્વ રહું છું, રાઈટ. પ્રભુપાદ જે છે આજે એનું સરસ એક વાક્ય વોલન્ટિયર ગ્રુપમાં મૂક્યું હતું કે પ્રભુપાદ એવું કહે છે કે તમારે મારી બુક વાંચો, તમને રોજ નવું જાણવા મળશે. પછી કહે છે હું બી મારી બુક રોજ વાંચું છું, મને પણ રોજ જાણવા મળે છે. કેમ? તો કે મારી બુક મેં નથી લખી. હું જયારે પણ લખવા બેસું છું આ જગ્યા ઉપર, ત્યારે કૃષ્ણ મારી બાજુમાં આવે છે, મારા ખભે હાથ મૂકે છે અને એ ડિક્ટેટ કરે છે અને હું લખું છું.
That's why when I read also, then I get something new to know. એટલે ભગવાન કહે છે હું એનો મિત્ર છું. અપી ચેતસુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ. કોઈ માણસ તમને એવું લાગે કે આ તો વાતો કરે છે અને આમાં ખૂબ અવગુણ છે, રાઈટ? એવું હોઈ શકે, રાઈટ? ભગવાનનો જપ કરતો હોય અથવા તો બીજું કંઈ પણ એનું સારું કામ કરતો હોય પણ ખૂબ અવગુણ હોઈ શકે. પણ ભગવાન કહે કે તમારે એને દુરાચારો હોય છતાં પણ તમારે એનામાં અવગુણ નહીં જોવાનો. સાધુ રેવસ મંતવ્ય સમ્યક વ્યવસ્થિત ઈશ, એટલે એને સાધુ જ ગણવાનો. કારણ કે થોડાક જ સમયમાં એ પાછો ભક્ત, જો એ મારી ભક્તિમાં હંમેશા હોય તો અત્યંત ગુનાસ્પદ કર્મ કર્યું હોય તો પણ એને સાધુ માનવું, કારણ કે એ ધીમે ધીમે ચોક્કસ એ મારી પાસે આવશે. એટલે ઘણીવાર આપણે ટેમ્પલમાં જઈએ, આપણને એવું લાગે કે આ ભક્તમાં આ પ્રોબ્લેમ છે, પેલામાં પેલો પ્રોબ્લેમ છે. હવે આપણે બધા મનુષ્ય સમાજમાં છીએ, બરાબર? આપણે મનુષ્ય તરીકે આવ્યા એટલે કંઈક ને કંઈક ખામી હોય આપણે આવીશું, રાઈટ? પણ મોટે ભાગે મને બીજાનું મોડું દેખાય, કારણ કે મને મારું મોડું દેખાય એવી આંખો ભગવાને નથી આપી. એટલે મને બીજાના મોઢા ઉપર જે કંઈ પણ કાળું હોય, ધોળું હોય, પીળું હોય, બધું મને દેખાય. એટલે મને એનામાં અવગુણ લાગે. પણ ભગવાન કહે છે કે એ અવગુણ ન જોવું જોઈએ. એઝ ફાર એઝ હી ઇઝ ઇન્વોલ્વ ઇન ધ સર્વિસ ઓફ ધ લોર્ડ, ત્યાં સુધી એ ભગવાનની કંઈક સેવા કરી રહ્યો છે, એને સાધુ ગણવો. ભગવાન એવું કહે છે, ક્ષિપ્રમ દંભવતી ધર્માત્મા શાશ્વત શાંતિમ નિગચ્છતિ કૌંતેય પ્રતિજાનિહિ નમે ભક્ત્યા પ્રણિષ્યતિ. થોડીક જ વારમાં એ ધર્માત્મા બની જશે. ડોન્ટ વરી, ભલે ગમે તેવો હોય, તમે ચિંતા ના કરશો. અને એ શાશ્વત શાંતિને પ્રાપ્ત કરે છે. અને ભગવાન કહે છે હું પોતે ઘોષણા કરીશ ને તો લોકો નહીં માને, કારણ કે મેં મારું પ્રાણ તોડ્યું હતું. મેં કીધું હતું યુદ્ધમાં નહીં લડું, પણ મારે લડ્યો અર્જુન માટે અને ભીષ્મ માટે થઈને. પણ તું ઘોષણા કર, કારણ કે ભક્ત જયારે કહે છે ને ત્યારે હું અવશ્ય કરું છું, રાઈટ? આપણે નૃગ મહારાજની ઘટનામાં જોયું, એને એક ભક્તએ આશીર્વાદ આપ્યા હતા કે તમે મને કૃષ્ણનું મંદિર બનાવી આપ્યું, તમને જરૂર ભગવાનના દર્શન થશે. અને ધેટ ફ્રુક્ટિફાય. જ્યારે કૃષ્ણજી પોતે આવ્યા ત્યારે એમને દર્શન આપ્યા. સો ભક્તની જેવી ઈચ્છા હોય ને ભગવાન જરૂર પૂરી કરે. એટલે જનરલી એવું કહેવાય કે ભગવાનની જે દયા છે એ ભક્ત દ્વારા આવતી હોય છે. શું કામ શ્રીલા પ્રભુપાદનો આપણે પ્રણામ મંત્ર બોલીએ? આપણે રોજ જે શ્લોક ચાલુ કરીએ પઠન, એ પહેલા પ્રભુપાદનું પ્રણામ મંત્ર કેમ કરીએ છીએ? કારણ કે ભક્તની દયા મળશે ને તો ભગવાન દોડતા આવી જશે. ભક્ત બોલાવશે, કારણ કે એને બે કામ કર્યા છે. એક તો એને પોતાનું આખું જીવન એમાં વ્યસ્ત કર્યું છે, અને બીજું કે હજી પણ કન્ટિન્યુઅસ ભગવાનની સાથે ભગવાનનું નામ લઈ રહ્યા છે. એટલા માટે if he calls, then Lord will definitely come. મામે વૈશ્ય યુક્તૈવમ આત્માનમ મત્પરાયણ, મારા નિત્ય ચિંતનમાં પોતાને પરોવી દે, મારો ભક્ત થા. આજે છે ને એ સેમ શ્લોક 9.34 18મા અધ્યાયમાં પણ આવે છે, બરાબર? મન મનાભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્તૈત્વમ આત્માનમ મત્પરાયણ. પહેલી બે લાઈન છે આવે છે. તો ભગવાન પોતે કહે છે તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર, મારી પૂજા કર. આ ચાર વસ્તુ ભગવાન કહે છે. આપણે આટલું કરીએ ને તો ભગવાન કહે છે તું નક્કી મને પ્રાપ્ત કરીશ. શું? આપણે આપણા મનને એમના ચિંતનમાં પરોવવાનું છે. જેવી રીતે આપણે ભગવદ્ ગીતાનો પાઠ કરીએ છીએ, હરે કૃષ્ણનો જપ કરીએ છીએ, આપણે ડેવોટીસ સાથે કે વોલેન્ટિયર્સ સાથે સંપર્કમાં રહીએ છીએ, એ રીતે આપણું મન આપણે એમાં પરોવીએ છીએ. બીજું, ભગવાનનો ભક્ત થા. એટલે ભક્ત થવા માટે જે કંઈ પણ કરવું પડે, દાખલા તરીકે ભગવાનને ભોગ લગાવીએ, આપણે ભગવાનને સરસ તૈયાર કરીએ, મંગલ આરતી કરીએ, એ બધું જે છે એ આપણી ભક્તિ છે, બરાબર? મને નમસ્કાર કર. લોકોને એવું કંઈ લાગે, આજકાલના તો નવી પેઢીના બધા જ પોતાના છોકરાને મંદિરમાં લઈ જાય ને તો કે નમવાનું નહીં હો બેટા, જીવનમાં કોઈને નમવાનું નહીં. આપણે આપણો એકદમ શું કહેવાય, આપણો આત્મસન્માન, સેલ્ફ રિસ્પેક્ટ આપણે રાખવાનું. નમવાનું શીખવાડે જ નહીં. જે નમે એ તો કે આ તો બધા જૂનવાણી છે, રાઈટ? ઇટ્સ અ સાયન્ટિફિક પ્રોસેસ which Lord himself has told. ભગવાને પોતે જયારે ધરાતલ પર આવ્યા ત્યારે કીધું કે નમસ્કાર કર. એમાં ફાયદો તારો છે, મારો કઈ નથી, બરાબર? હું તો આખી પ્રકૃતિનો અધિષ્ઠાતા છું, મને તો બધું જ નમસ્કાર કરે છે. સો આઈ ડોન્ટ નીડ એનીબડી સેલ્યુટ, યુ નો. પણ તારું ચોક્કસ ભલું થશે. હું નમસ્કાર કરું, 3 પ્રકારના નમસ્કાર હોય. એક અષ્ટાંગ નમસ્કાર, એટલે આખા દંડની જેમ સુઈ જવાનું. સાષ્ટાંગ, આપણા 16 અંગથી નમસ્કાર કરવાના. પછી સ્ત્રીઓ હોય એ પંચાંગ નમસ્કાર કરે, ઘૂંટણ પરથી નમીને કરે. અને ચૈતન્ય મહાપ્રભુએ જે શોધી કાઢ્યું, લાખો કરોડો લોકો 2 હાથ ઊંચા કરીને શરણાગતિના નમસ્કાર, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભગવાન હવે બહુ થયું, તારા શરણે આવ્યો છું. આમ 2 હાથ ઊંચા. કોઈ આમ પાછળ બંદૂક કરે, ઘણા પિક્ચરોમાં આવતું હેન્ડ્સ અપ. હેન્ડ્સ અપ એટલે તમારા હવાલે પ્રભુ, હવે તમે જે કહો ગોળી ન ચલાવતા, એના જેવું. સો હેન્ડ્સ અપ, હું શરણાગત થઈ ગયો. એટલે એવી રીતે પ્રણામ કર. મંદિરમાં જાઓ તો જરૂર પ્રણામ કરવા. ઘરે પણ આપણે જ્યાં આપણું ભગવાનનું છબી હોય, મૂર્તિ હોય, જરૂર સાષ્ટાંગ પ્રણામ કરી શકાય, રાઈટ? કારણ કે ભગવાને પોતે કીધું ધીસ ઇઝ સાયન્ટિફિક પ્રોસેસ.
he has said. આપણને સાયન્ટિફિક નથી લાગતી because it is so simple. We are used to do very complicated things. કોઈ આપણને એમ કહે ને કે જબરજસ્ત આ રીતે આમ કરીને આમ બેસો ને હાથને આમથી પકડો ને આમ કરીને આમ પકડો, તમારું જીવનમાં કદી તમને પ્રોબ્લેમ નહીં થાય, રાઈટ? અને આ રીતે અહીંથી શ્વાસ લો, પકડી રાખો, કાઢો, બધું આમ જેટલું બી કોમ્પ્લિકેટેડ હોય ને દેટ ઓલવેઝ એટ્રેક્ટ, કારણ કે આપણને એમ લાગે કે મેં કંઈક કર્યું અને એનાથી મને ચોક્કસ પણ મળશે. ડેફિનેટલી આ બધી પ્રોસેસો હોય જ ઇફેક્ટિવ, પણ જે સિમ્પલ જીવનમાં જે કંઈ પણ જેને કહેવાય ને કે બહુ જ મહત્વનું છે ને બધું સિમ્પલ રાખ્યું છે ભગવાને. લાઈક હવા છે, ઓક્સિજન, આપણે હોસ્પિટલમાં જઈએ તો કેટલો કોસ્ટલી છે, અને અહીંયા આગળ એકદમ ફ્રી. બધા માટે, પાપ કરે એના માટે બી ફ્રી, પુણ્ય કરે એના માટે બી ફ્રી. સૂર્યપ્રકાશ ફ્રી, ના લેતો હોય તો પછી B12 ને D3 ને બધું જાતનું આવી જાય, રાઈટ? તો એવરીથિંગ વિચ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટુ લીવ ઇઝ ઓલવેઝ ફ્રી એન્ડ સિમ્પલ, વેરી સિમ્પલ. શ્વાસ લેવામાં કંઈક વિચારવું પડે છે, ચલો હવે હું થોડી વાર શ્વાસ લઈ લઉં, બધું બંધ કરી દઉં. પછી બીજા કોઈ, આપણે દાખલા તરીકે પાણી છે તો બધાને પીવાનું પાણી લગભગ બધાને અવેલેબલ કરે છે ભગવાન, રાઈટ? એ તો આપણે અત્યારે હવે થોડું ઘણું આપણે એવી રીતે એન્ક્રોચમેન્ટ કર્યું, પાણી બંધ થઈ ગયું. અધરવાઇઝ ઓલવેઝ દેર યુઝ ટુ બી ઇનફ વોટર, રાઈટ? ભગવાન કે કીડીને કણ, હાથીને પણ ભગવાન આપી દે છે, મૈથુનની વ્યવસ્થા ભગવાન કરી દે છે, સ્વરક્ષણની વ્યવસ્થા ભગવાન કરી દે છે. એવરીથિંગ ઇઝ ડન ફોર અસ, રાઈટ? તો આપણે જે છે એ ભગવાનની પૂજામાં ને એમાં લાગી રહીએ તો આપણું કામ થઈ જાય. શ્રી શ્રી રાધા શ્યામ સુંદર કી જય. તો ભગવાને આ જે 4 પ્રોસેસ કીધી છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પ્લીઝ ડુ મન મના ભવ, ભગવાનને યાદ કરવાના. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. પછી મધ્યાજી, ભગવાનને ભોગ લગાવવાનો, ભગવાનની ભક્તિ કરો. નમસ્કુરુ, જો પ્રભુપાદ કરી રહ્યા છે, અને પૂજા કરો ભગવાનની. તો ભગવાનની સાથે જે સંબંધ છે એ સૌથી સારામાં સારો, મોટામાં મોટો સંબંધ છે. વિથ ધીસ we conclude today's chapter. Sorry for overrun by 20 minutes. Very, very much sorry. Hare Krishna. So with this, we conclude this 9th chapter. Very good, important.